त्राणु छ पद नौ पत्र मुंबई फागण 1950 अनन्य शरण आपना एवा श्री सद्गुरुदेव ने अत्यंत भक्ति थी नमस्कार। शुद्ध आत्म स्वरूप ने पाम्या छे एवा ज्ञानी पुरुषोए नीचे कया छे ते छ पद ने सम्यक दर्शनना निवासना सर्वोत्कृष्ट स्थानक कया छे। प्रथम पद आत्मा छे, प्रथम पद आत्मा छे, जेम घट पट आदि पदार्थो छे तेम आत्मा पण छे। अमुक गुण होवाने लीधे जेम घट पट आदि होवानु प्रमाण छे तेम स्व पर प्रकाश केवी चैतन्य सत्तानो प्रत्यक्ष गुण जेने विषय छे एवो आत्मा होवानु प्रमाण छे। कृपाल के छे प्रथम पद आत्मा छे, आत्मानु अस्तित्व छे एनु होवापणु छे, त्रणे काळमां आत्मा छे ज केम के अनुत्पन्न छे। जेम घट एटले घड़ो, पट एटले कपड़ा आदि जगतना सर्व पदार्थो दृष्टिगोचर थाय छे तेम आत्मा पण छे, पण रूपी होवाथी ए चर्म चक्षुथी देखाय एम नथी। अमुक गुण होवाने लीधे रूप रस गंध स्पर्श ए पुद्गलना धर्मो गुणो होवाथी घटपट आदि होवानु प्रमाण छे तेम स्वपर प्रकाश केवी चेतन सत्तानो प्रत्यक्ष गुण जेने विषय छे एवो आत्मा होवानु पण प्रमाण छे। तेम चैतन्य सत्ता जड़नी चेतनपणु ज्ञान गुण जेनो छे, जेनु सत्ता एटले जेनु अस्तित्व पण त्रिकाळमो छे एवो प्रत्यक्ष गुण जेने विषय छे, ज्ञान गुण प्रत्यक्ष छे। दरेक आपणे जाण जाण करीए कोने लईने, कोना बळे, आत्माना बळे। माटे चेतन सत्तानो प्रत्यक्ष गुण जेने विषय छे एवो आत्मा होवानु प्रमाण छे। एना विषे कृपालदेवना अनेक पत्रोमां आपणे जोयुं, फरी कृपालदेव पत्रांक 425 आना विषे जणावे छे के देह ते आत्मा नथी अने आत्मा ते देह नथी, देह ते आत्मा नथी अने आत्मा ते देह नथी। घड़ाने जोनार जेम घड़ाथी भिन्न छे तेम देहनो जोनार जाणनार एवो आत्मा ते देह थी भिन्न छे, अर्थात देह नथी। देह ते कोई काळे आत्मा होई शके नहीं अने आत्मा कोई काळे जड़ थाय नहीं, देह थाय नहीं। जड़ ते जड़ त्रण काळमां चेतन चेतन तेम प्रगट अनुभव रूप छे, संशय तेमा केम। देह ते आत्मा नथी ने आत्मा ते देह नथी। घड़ाने आपणे जोईए छे तो एने जोनार एवो आत्मा घड़ाथी जुदो छे, तेवी ज रीते आ देह ने जोनार एवो आत्मा पण आ देह थी भिन्न छे, अर्थात ते देह रूप नथी। कृपाल देवे नड़ियादमां एक वार कहेलू, कोट उतारता કે જેમ અમે આ કોટ ઉતારીને આપીએ છીએ તેમ અમે આ દેહને મૂકીને ચાલ્યા જવાના છે, અર્થાત જેમ કોટ મારો નથી તેમાં દેહ પણ મારો નથી। વિચાર કરતા એ વાત સ્પષ્ટ અનુભવ સિદ્ધ થાય છે તો પછી એ ભિન્ન દેહના તેના સ્વાભાવિક ક્ષય વૃદ્ધિ રૂપાદિ પરિણામ જોઈ હર્ષ શોકવાન થવું કોઈ રીતે ઘટતું નથી। કે એવું જ્યાં દેહનું સ્વરૂપ છે, દેહ આત્માથી ભિન્ન છે અને સ્વભાવપણે સડન પડન વિધ્વંસણ એવો આત્માનો સ્વભાવ, જડનો સ્વભાવ દેહનો હોવાથી એ ક્ષય થશે, નાશ પામશે, કદાચ બાળકપણાથી યુવાન થા, યુવાનથી વૃદ્ધ થા, એવું ક્ષય વૃદ્ધિ કે રૂપમાં પરિણમન થા, રૂપ કુરૂપ પણ બની જાય, તો એવા શરીરના ક્ષય વૃદ્ધિ રૂપાદિ પરિણામ જોઈ હર્ષ કે શોકવાન થવું એ કૃપાલદેવ આપણને કહે છે કોઈ રીતે ઘટતું નથી, એનો સ્વભાવ છે। દેહ જુવાન થશે, જુવાન પછી વઘરડો થશે, થશે જ, માટે એના નિમિત્તે રાગદ્વેષ કરવાની, હર્ષોક કરવાની અને અમને તમને તે નિર્ધાર કરવો રાખવો ઘટે છે અને એ જ્ઞાનીના માર્ગનો મુખ્ય ધ્વનિ છે। એવું જળનું સ્વરૂપ અને આત્માનું સ્વરૂપ જાણી એવો નિર્ધાર
राखवो जरूरी छे कि ए स्वरूप मारू नथी अने ए ज ज्ञानीना मार्गनो मुख्य ध्वनि छे। नानी पुरुषनो मुख्य उपदेश आ छे कि देहती आत्मा भिन्न छे माटे देहाध्यास करवो नहीं, देह मारथी भिन्न छे, मारू स्वरूप नथी, एना प्रत्येनो राग मुकवो वधारवो नहीं। वड़ी पत्रांक 432 कृपाल के छे, आ आत्मा पूर्वे अनंत काल व्यतीत करे जाणो नथी, ते उपरथी एम लागे छे के ते जाणवानुं कार्य सर्वथी विकट छे, अथवा तो जाणवाना तथारूप योगो परम दुर्लभ छे। जीव अनंत काल थी एम जाण्या करे छे कि हूँ अमुक ने जाणुं छुं, अमुक ने नथी जाणतो एम नथी, एम छता जे रूपे पोते छे ते रूपनुं निरंतर विस्मरण चाल्यो आवे छे, ए वात बहु बहु प्रकारे विचारवा योग्य छे अने तेनो उपाय पण बहु प्रकारे विचारवा योग्य छे। कृपाल देवे कह्युं, आ आपणा आत्मा, आपणो आत्मा पूर्वे अनंत काल व्यतीत थई गयो छता आजु ए आत्मानी ओळखाण थई नथी। आ आत्मा पूर्वे अनंत काल व्यतीत करिए जाण्यो नथी, ते उपरथी एम लागे छे, कृपाल के उपरथी एम लागे छे कि आ आत्मा ने जाणवानुं कार्य सर्वथी विकट छे, अथवा तो जाणवाना तथारूप योगो परम दुर्लभ छे। एटले ज्ञानी पुरुषनो योग दुर्लभ के जेणे जात जातमा ने जाण्यो ओळख्यो, एवा सत्पुरुषनो योग दुर्लभ छे, तेथी आत्मानी ओळखाण थती नथी। अथवा तो जाणवाना तथारूप योगो परम दुर्लभ छे। जीव अनंत कालथी एम जाण्या करे छे कि हूँ आने जाणु छू, आने नथी जाणतो एम नथी, बधुं जाणु छू, छता पण जे रूपे पोते छे ते रूपनुं तो निरंतर विस्मरण चाल्यो आवे छे। जे पोतानुं वास्तविक स्वरूप छे એનું તો અનાદિકાલથી વિસ્મરણ ચાલ્યું આવે, અને આ જીવ એમ જાણે છે કે હું બધું જાણું છું। જેમ કે ગૌતમ સ્વામી નું દ્રષ્ટાંત છે, ગૌતમ સ્વામીને અંતરમાં શંકા છે કે આત્મા નામનો પદાર્થ છે કે નહીં, છતાં પણ એ સર્વને હું સર્વજ્ઞ છું એમ જણાવે છે। ત્યાં લખ્યું છે કે ઇન્દ્રભૂતિ ગૌતમ પોતાની બુદ્ધિથી व्याकरण वगैरह सर्वशास्त्रों ने भणी ने विद्वान थेला, परंतु वेदनो ज विचार करता एमने जीवना होवापणा विषे संशय थई गयो कि जीव नामनो पदार्थ हशे के नहीं, अने पोते सर्वज्ञपणानो डोळ करे तेथी ए बीजाने पूछीने पोतानी शंकानुं पण निवारण नहीं करी शके, केम के हूँ तो सर्वज्ञ कहेवाऊं छूं अने हूँ कोई ने केम पूछी शकूं। माटे અંતરમાં આત્મા વિશેની શંકા એમની અમત છે। હવે મહાવીર ભગવાનને વાદમાં જીતવા માટે ઇન્દ્રભૂતિ ગૌતમ જ્યારે ભગવાન મહાવીર પાસે આવ્યા, ત્યારે ભગવાનની સમવસણની દેવતાઈ રિદ્ધિ જોઈને આશ્ચર્ય પામ્યા, એનો વિચાર કરતા હતા, એટલામાં ભગવંતે એમ કહ્યું, હે ઇન્દ્રભૂતિ ગૌતમ, તને સ્વાગત છે। તે સાંભળી ગૌતમ સ્વામી વિચારમાં પડી ગયા કે મારું નામ એ કેવી રીતે જાણે, પણ જગતમાં પ્રસિદ્ધ એવું મારું નામ કોણ ન જાણે, એમના મીઠા વચનથી હું સંતોષ પામું એમ નથી। જો મારા મનનો સંશય એ દૂર કરે તો એ આ ખરા સર્વજ્ઞ છે એમ માનું। આ પ્રમાણે વિચાર કરે છે એટલામાં ભગવાન બોલ્યા, હે ઇન્દ્રભૂતિ, તું જીવ છે કે નહીં એવી શંકા કરે છે, અને તેમાં દલીલ કરે છે કે ઘટ પટ લાકડા વગેરે પદાર્થો જેમ છે તેમ જીવ નામનો પદાર્થ હોય તો દેખાય કેમ નહીં, પણ માટે છે નહીં એવું તારું માનવું છે, પણ તે અયોગ્ય છે। હે આયુષ્યમાન, ગૌતમ સ્વામીને ભગવાન કહે છે, હે આયુષ્યમાન, તે આત્મા ઇન્દ્રિયો વડે અગ્રાય, તે આત્મા ઇન્દ્રિયો વડે અગ્રાય હોવાથી તે આત્મા નથી એમ કહ્યું। ઇન્દ્રિય ગોચર નથી, જ્ઞાન ગોચર છે, અનુભવ ગોચર છે, માટે આત્મા તને દેખાતો નથી એટલે તું કહે છે કે આત્મા નથી, પણ તારા મનનો જે સંશય, તારા મનમાં જે શંકા છે એ મેં જાણી, તેમજ તું પણ પ્રત્યક્ષ રીતે સર્વજ્ઞ એવા જીવને જેમ હું જોઉં છું તેમ કેવળ હું જ જોઉં છું એમ નથી,
परंतु तू पण हूँ शब्द बोली तारा देहमां रहेलो आत्मा छे एम बतावी आपे छे के जेम तारा मन में रहेली शंका मैं जाणी के तने आत्मा विषे शंका छे एम हूँ एकलो ज नथी जाणतो ए आत्मा ने तू पण हूँ शब्द बोली ने तारा तारा आत्मा नी ओळखाण करावे छे जो तू अंदर नहीं होया शरीर में ता हूँ शब्द क्या थी आवे जेम के कोई कहे कि मारी माता वंध्या छे तो आ वचन व्याघात है जो तारी माता वंध्या होय तो तारो जन्म क्या थी थे तेम हूँ आत्मा नथी तो आ हूँ शब्द बोलनार कौन छे अथवा तो कोई एम कहे कि मारा मोढ़ामा जीव नथी तो जीव वगर तो बोली न सका तो तू केवी रीते बोलियो कि मारा मोढ़ामा जीव नथी एम ए वाक्य थी जेम पोताना ज वाक्य में दोष आवे तेम आत्मा स्वसंवेदन प्रत्यक्ष छे तेनो हे आयुष्मान गौतम तू तेनो स्वीकार कर तेने मान्य कर कि आत्मा नामनो पदार्थ आ जगत में छे ज आ प्रमाणे त्रणी लोकना स्वरूपने जाणनार भगवान ना मुखे थी ए वचनो गौतम स्वामीए श्रवण करता दृढ़ आत्मा की श्रद्धा थी गई शंका नु निवारण थयुं अने एमना 500 शिष्यो हता ते पण भगवान पासे दीक्षा ग्रहण करीने बधा भगवान महावीरना शिष्य बनी गया अने भगवाने श्री गौतम ने गणधर पदे स्थापित कर्या एम आत्मा नामनो जगतमो पदार्थ छे ज पण अरूपी पदार्थ होवाती आ चर्म चक्षु गोचर नथी पण ते छे तो जरूर एटले कृपाल देवे यहां कहूं के एम छता जे रूपे पोते छे ते रूपनु निरंतर विस्मरण चाल्यू आवे छे ए वात बहु बहु प्रकारे विचारवा योग्य छे अने तेनो उपाय पण बहु प्रकारे विचारवा योग्य छे के अनादिकाल थी आत्मानु अस्तित्व होवा छता केम ध्यान में आवतुं नथी दर्शन मो गाढ़ छे बलवान छे माटे सत्पुरुषना बोधनी अत्यंत आवश्यकता छे अणे बोध दर्शन मो ने अणे बोध अने चारित्र मो ने अणे वितरागता अचूक उपाया वड़ी कृपाले के छे आत्म स्वरूपनो निश्चय थवामो जीवनी अनादिथी भूल थती आवी छे जीवने स्वस्वरूप जाण्या विना छूटको नथी त्यां सुधी यथायुग्य समाधि नथी स्वस्वरूप जाण्या विना छूटको ज नथी जीवनो स्वरूप शुं छे जीवनो स्वरूप ज्यां सुधी जाणवामां न आवे त्यां सुधी अनंता जन्म मरण करवा पड़े कृपाल के छे जीवनो स्वरूप ज्यां सुधी वास्तविक रीते जाणवामां नहीं आवशे त्यां सुधी आपणा आत्माने अनंता जन्म मरण करवा पड़शे जे स्वरूप समझ्या विना पाम्यो दुख अनंत दुख पाम्यो ने हजू पण पोतानी जातने नहीं ओळखे तो हजू अनंत दुख उभाज छे हजू जन्म मरण उभाज छे माटे कृपालदे कहे छे जीवनो स्वरूप शुं छे जीवनो स्वरूप ज्यां सुधी जाणवामां न आवे पोतानो घर ओळखवामां न आवे ओळखाण न होय तो भटके तेम पोतानुं स्वरूप ज्यां सुधी जाणवामां न आवे त्यां सुधी अनंता जन्म मरण करवा पड़े वाड़ी प्रभु श्रीजी उपदेशामृत में जणावे छे के घटपट विषय बोलता पहला आत्मा तरफ उपयोग रहे पहलो आत्मा ने पछी बीजू ज्यां जुए त्यां आत्मा आत्मा ने आत्मा रोमे रोम ए साचो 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 थई रह्यो छे प्रभु श्रीनी दिव्य दृष्टि छे एटले प्रभु श्री कहे छे घटपट विषय बोलता पहला आत्मा तरफ उपयोग राखो जोईए आ घड़ो छे आ कपड़ू छे आ पेन छे के पुस्तक छे कोणे जाण्यू आ मकान छे जोयू कोणे आत्माए आंख तो एक इंद्रिय छे आंख नथी जोई सकती जो आंख ज जोई सकती होय तो मर्दानी आंख पण जुए जे दृष्टा छे दृष्टिनो जे जाणे छे रूप अबाध्य अनुभव जे रहे ते छे जीव स्वरूप એટલે હંમેશા દ્રષ્ટા પર જો દ્રષ્ટિ રહે કે હું છું તો આ છે હું છું તો આ મકાન કહેવાય કે હું છું તો આ પુસ્તક છે હું જ નહીં તો
કઈ જ નથી, અર્થાત બધું જળ છે, ચેતન એવો આત્મા એને લઈને બધું શોભે છે. એમ જો દ્રવ્ય દ્રષ્ટિ આપણી થાય તો પર્યાય દ્રષ્ટિ નાશ પામે છે અને એના રાગદ્વેષ મટી જાય છે. જેમ કે ત્રણ વ્યક્તિઓ હતા, એ ત્રણેય ત્રણેય જણા સોનાર પાસે ગયા, સોની પાસે. હવે એકને કડું જોઈતું હતું, એકને કંઠી જોઈતી હતી અને એકને તો સોનું જ જોઈતું હતું. પછી એ કંઠી હો કે કડું એને કોઈ ફરક પડતો નથી. હવે ત્યાં એ ત્રણેય પહોંચ્યા કે પેલો સોની કડાને ભાંગી રહ્યો છે. એટલે જેને કડું જોઈતું હતું એને દુઃખ થયું કે આ કડું મારે જોઈતું હતું આ ભાંગી નાખે છે, ભાંગી ગયું છે હવે અડધું. અને જેને શું કરે છે તો કે એની કંઠી બનાવું છું. એટલે કંઠી બનાવવા જેને જોઈતી હતી એને આનંદ થયો કે હવે મારી કંઠી બની રહી છે. પણ જેને સોનું જોઈતું હતું એને કોઈ ફરક નહીં પડ્યો કે ભલે ને કડું કે કંઠી, મારે તો સોનું જોઈએ છે. એમ જેની દ્રવ્ય દ્રષ્ટિ છે તેને આ સ્ત્રી છે કે આ પુરુષ છે કે આ ઘરડો છે કે જુવાન છે, વાણીઓ છે કે બ્રાહ્મણ છે, કંઈ ફરક પડતો નથી, બધા આત્મા છે. તેથી એને રાગદ્વેષ નહીં થાય. પણ જ્યાં પર્યાય દ્રષ્ટિ છે ત્યાં રાગદ્વેષ જરૂર થાય છે. એમ આત્મા નામનો પદાર્થ છે એવી દ્રવ્ય દ્રષ્ટિ કેળવાય તો કાળે કરીને એના રાગદ્વેષ ઘટી જાય છે. વળી પ્રવસી કહે છે, દ્રવ્ય બે છે, જડ અને ચેતન. પણ મિથ્યાત્વના કારણને લઈ આ જીવ જડને જડ ઓળખતો નથી અને ચેતનને ચેતન જાણતો નથી. જેમ આંધળો અને અજાણ્યો બરાબર છે તેવો થઈ ગયો છે. જે જે વસ્તુ જુએ છે તેને જડ રૂપે માનતો નથી, તેની પર્યાય બુદ્ધિ છે. એટલે પર્યાય જુએ છે અને તેના નિમિત્તે રાગ દ્વેષ થઈ જાય છે. જડ અને ચેતન આખું વિશ જડ ચેતનાત્મક છે. આ જગતમાં શું છે? કાં તો જડ કાં ચેતન. જડ રૂપી છે માટે દેખાય છે અને ચેતન અરૂપી છે માટે આંખથી દેખાતો નથી. પણ અનાદિકાલના અજ્ઞાનને કારણે આ જીવ જડને ચેતન માની બેઠો છે. એ ભૂલ ટળે તો બધું સુખ છે અને ભૂલ જતી નથી, પર્યાય દ્રષ્ટિ રહે છે. એના નિમિત્તે રાગદ્વેષ થયા કરે છે. રાગદ્વેષથી નવા કર્મ બાંધ્યા કરે અને સંસારમાં જ રઝળ્યા કરે છે. માટે પ્રથમ પદ આત્મા છે એ દ્રઢ થવું જોઈએ કે આત્મા નામનો પદાર્થ આ જગતમાં છે જ, અને વિચારે કરીને લક્ષણો કરીને એને જાણી શકાય છે, પકડી શકાય છે. પ્રગટ લક્ષણે ભાન ભાષ્યો દેહા ધ્યાસથી આત્મા દેહ સમાન, પણ તે બંને ભિન્ન છે. પ્રગટ લક્ષણે ભાન, લક્ષણ પૂર્વક જોવામાં આવે તો પ્રગટ થાય જણાયું છે. અથવા જેમ અસીને મ્યાન દેખાય, આપણને ખોખું મ્યાન, પણ એમાં તળવાર જેમ રહેલી છે, વિચાર કરતા જણાય કે હા એમાં તળવાર છે, ભલેનું ખોખું દેખાય પણ આ ખોખું છે, પણ એમાં તળવારની જેમ આત્મા રહેલો છે એમ વિચાર કરે તો ખ્યાલમાં આવે એવું છે. પણ કર વિચાર તો પામ ઔષધ વિચાર ધ્યાન. વિચાર મહાન યોગ છે. વિચાર વગર તો આત્મજ્ઞાન થાય નહીં. વળી પ્રવસી કે જગતમાં શું છે? જડ અને ચેતન બે, તેમાં જડ જાણતું નથી, જાણે તે ચેતન. જડ કોઈ કાળે ચેતન થશે, કોઈ કાળે જડ ચેતન, કોઈ કાળે જડ થશે, એ બે જુદા છેકની તો પછી હવે અધિક શું કહેવું? જડ તે તો જડ જ રહેશે, ચેતન ચેતણે કાળમાં ચેતન જ રહેશે. કોઈ કાળે એ પોતપોતાના સ્વભાવને મૂકીને ચેતન જડ થાય નહીં ને જડ ચેતન થાય નહીં. પ્રભુ શ્રી કહે છે, આ વાત સંભળાય છે, આ વાત સંભળાય છે, આ ઝટકા મારીને વાત કરું છું, આ વાત સંભળાય છે, આ ઝટકા મારીને વાત કરું છું, એટલે ઠોકીને કે વાત કરું છું તો માફ કરશો. મારો તો આત્મા, એ આત્માની પકડ અને તેજ મારો ગુરુ અને તેજ મારે માન્ય. દબાવીને કહેવાનું થાય છે, દબાવીને કહેવાનું થાય છે,
ब्राह्मण वाणिया पाटीदार एनो भेद न राखवो, आत्म भाव भाव्ये जन्म मरण नो फेरो छूटी जाए, आत्म भाव भाव्ये जन्म मरण नो फेरो छूटी जाए। हूँ वाणियो, हूँ भाई, हूँ भाई, नाक हाथ वगैरे मारू मारू गणे छे, पण बधुं तारू नथी, तू तो एक आत्मा अने ए तो ज्ञानीए जोयो ते मान्य, आनी पकड़ करजो, आ तो मारो आत्मा ज खामी बोधनी छे, ते संभळाय तो पकड़ थाय, बोध संभळाय तो पकड़ थाय, अजाण्यो ने आंधळो बराबर, समझणनी जरूर छे। प्रभु श्री कहे छे के आ वात संभळाय छे, ठोकीने आ वात करूं छूं के तारो तो एक आत्मा, पण के आ ब्राह्मण ने आ वाणियों ने पाटीदार पर्याय दृष्टि गणे छे, हवे तो आत्म भाव भाव आत्म भावना भावे जन्म मरण नो नाश थई जशे, केवल नान थई जशे, वाणियों बाई भाई नाक कान बधुं मारू गणे, तारू काई ज नथी, तारो तो एक आत्मा, एम ज्ञानीए जोयो छे तेने तू मान्य कर, आनी पकड़ करजो, आ तो मारो आत्मा ज, तू तो एक आत्मा अने ए तो ज्ञानीए जोयो ते मान्य, मानी ले, ज्ञानी पुरुषे जाण्यो जोयो अनुभव्यो तेवो हूँ आत्मा छे मानी ले, ए सिवाय तारू आ जगत में कई छे ज नहीं। प्रभु श्री कहे श्री संत समाग में मळेल मंत्र सहजात्म स्वरूप ए आत्मा छे अने एज हूँ छू, बीजू कई मारू नथी। सहज आत्म स्वरूप कोनू, आत्म स्वरूप आत्मानु सहज स्वरूप शुद्ध स्वरूप ए पोते छे, ए आत्मा छे, अने प्रभुशी के एज तू छो, ए सिवाय तारू काई ज नथी, अने जे के पण मारू मनाय छे ए मिथ्या भ्रांति छे, भूल छे, अज्ञान ने मिथ्यात्व ने लीने आ जीव ने अहम ममत्व थई गयु छे, पण आ जीवनु खरेखर आ संसार मां ज्ञानियों के काई ज नथी, केम के जो एनु होय तो एनी साथे आवे के एने अहींथी जवा नहीं दे, आ एकलो चाल्यो जाय छे अने बधाज पदार्थो अहीं ज पड्या रहे छे, तेथी सिद्ध थाय छे के आ जगत मां आनु तो काई ज नथी, एनु होय तो साथे आवे अथवा पोते साथे लई जाय, नथी लई जई शकतो के नथी बधा पदार्थो एनी साथे आवता, एथी सिद्ध थाय छे के एनु कई छे ज नहीं। आ देहमां आत्मा छे तेने लईने माणस रूपाळो देखाय छे, बधी शोभा आत्मानी छे, बधी शोभा आत्मानी छे, जेम झाड़मांथी जीव निकली जाय त्यारे झाड़नी कई शोभा रहे नहीं, तेमां देहमांथी आत्मा निकली जाय तो शरीर मरदू गंधावा लागे, जगतमां जे कई रमणीयता छे ते आत्मानी छे, आत्मा अरूपी पदार्थ छे तेने जाणवानो छे, जे कई पण रूप जणाय छे आत्मा ने लईने शोभा छे, आ बगीचाओ फूलो जे सुंदर भासे तेनु कारण आत्मा छे, सुकाई जाय तो फेंकी दे फूल ने, झाड सुकाई जाय तो एनी नाखी दे, सुंदरता जे कई पण छे ते आत्मानी छे, शरीर मां आत्मा रहेलो छे तो शरीर नी शोभा छे, ए पण निकली जाय तो एनी बाड़ी नाखे, एने घर में संघरी राखे नहीं, केम के चेतन एवो आत्मा अंदर छे नहीं, ए तो मरदू थई गयु गंधावा लागे, एटले बधी रमणीयता आत्मा नी छे, आत्मा नामनो पदार्थ अवश्य छे ज, एवो जीवने दृढ़ निश्चय होवो जोईए। बोधामृतमां कहे छे देहमां जाणनार बैठो छे तो आँख जुए छे, देहमां आत्मा जाणनार बैठो छे, जे जाण जाण करवू जोजो करवू जे आत्मानो लक्षण छे नान दर्शन ए अमा छे शरीरमां, तेथी ज आँख जोई शके छे, देहमां जाणनार बैठो छे तो आँख जुए छे, कान सांभळे छे, ए बधी इंद्रियो काम करे छे, आ देखाय छे ते तो जड छे, पण जोनार आत्मा एथी जुदो छे, आ बधी जड़ वस्तुओं ने जोनार आत्मा ए जड़ थी जुदो छे, शरीर कशुं जाने नहीं, आ शरीर कशुं जाने नहीं, शरीर में ज्यां सुधी आत्मा होय त्यां सुधी खबर पड़े छे,
પણ અત્યારે દૂધ પાણીની પેઠે દેહ ને આત્મા એક મેક થઈ ગયા છે. દૂધ અને પાણી બે જુદા હોવા છતાં એક મેક થઈ ગયા છે, તેમ કોઈ ભાન આપનાર હોય તો આત્માનું ભાન થાય. દેહ પાણી ને દૂધ જુદા છે, કોઈ જુદા કરીને બતાવે તો વિશ્વાસ આવે કે હા બે વસ્તુ જુદી છે, નહીં તો એક જ ભાસે છે. તેમ કોઈ ભાન આપનાર હોય તો આત્માનું પણ ભાન થાય. વિચાર કરે તો એમ લાગે કે દેહમાં કોઈ જાણનાર વસ્તુ છે ખરી. વિચાર કરે તો જરૂર એને જણાય કે આ દેહમાં કોઈ જાણનાર વસ્તુ છે તો ખરી. કોઈ પણ શક્તિ આ દેહમાં રહેલી છે જ કે જેને લઈને આંખ જોઈ શકે છે, કાન સાંભળી શકે છે, બોલી શકાય છે, હાલી ચાલી શકાય છે. અને એ શક્તિ જ્યારે આ દેહમાંથી નીકળી જાય છે ત્યારે દેહ પડી જાય છે, મરદું બની જાય છે, કંઈ કામ ન કરી શકે. એટલે શક્તિનું નામ જીવ કહો, આત્મા કહો, કંઈ પણ કહો, પણ એ ચેતન સત્તા અવશ્ય છે જ, અને જે આ દેહથી ભિન્ન છે, કેમ કે દેહમાંથી એ નીકળી શકે છે, એ જ આત્મા છે, જેનું ચેતન સત્તાપણું સર્વકાળ માટે છે. આત્માનું જાણવાપણું કોઈ કાળે ત્રિકાળમય નાશ નહીં થાય. ત્રિકાળ ત્રણેય કાળ મને જડ કોઈ કાળે જાણે નહીં, કેમ કે એ દ્રવ્યોના એવા સ્વભાવ જ છે. જેને આધારે બધું થાય છે એની ખબર નથી. જેને આધારે આપણી બધી ક્રિયાઓ થઈ રહી છે એની જીવને ખબર નથી. આ બોલીએ છે, ઝાલીએ છે, ચાલીએ છે, કોના આધારે? આત્માને આધારે, એની જ ખબર નથી. જેને આધારે બધું થાય છે એની ખબર નથી. આત્મા નીકળી ગયો તો બોલાય નહીં, ચલાય નહીં, દેખાય નહીં, કંઈ નહીં થાય, જીવને એની ખબર નથી. જેમ બાળક પોતાની પાસે હોવા છતાં સ્ત્રી તે ભૂલી જઈ બાળકની શોધ કરે, બગલ મેં બેટા નગર મેં ઢીંઢેરા એવી કહેવત છે. બગલમાં એટલે પોતાની પાસે છોકરું હોય અને માં શોધ્યા કરે મારું છોકરું ક્યાં ગયું. તેમ અહીંયા કહે છે બુધામૃતમાં કે જેમ બાળક પોતાની પાસે હોવા છતાં સ્ત્રી તે ભૂલી જઈ બાળકની શોધ કરે તો તેની મસ્કરી થાય છે, તેમ જ આ જીવ પોતે હું છું કે નહીં એવી શંકા કરે છે તે પણ હાસ્યાસ્પદ છે. પોતે જ પોતાની શંકા કરે તો એ હસવા જેવું છે. જેમ કે કોઈ ગાંડો માણસ આપણને બજારમાં મળ્યો હોય ક્યાંય અને આપણને આવીને પૂછે કે હું કોણ છું, ત્યારે આપણે કહીએ કે આ કંઈ ગાંડો દેખ જણાય છે. એ પોતે પૂછે છે હું કોણ છું, એને ખબર નથી એની. તેમ નાની પુરુષો આપણને આપણા આત્માનું ભાન નથી, એટલે કહે છે કે આ પોતે પોતાની શંકા કરે છે હું કોણ છું, હું આત્મા છું, તો કે હાસ્યાસ્પદ છે. જેમ કૃપાલદેવે લખ્યું આપ આપ કુ ભૂલ ગયે ઇનસે ક્યા અંધેર, સમર સમર અબ હસત હૈ નહીં ભૂલેંગે ફેર. હું જ મારી જાતને ભૂલી ગયો. અને જ્યારે જ્ઞાનીઓને જ્યારે એનું ભાન થયું ત્યારે કૃપાલદેવ કહે છે આપ આપ કુ ભૂલ ગયે ઇનસે ક્યા અંધેર, સમર સમર અબ હસત હૈ નહીં ભૂલેંગે ફેર. હવે એને યાદ કરીને હસવું આવે છે કે મારી જાતને જ હું ભૂલી ગયેલો, કે હું જ કોણ છું એની જ ભાન નહોતું, પણ નહીં ભૂલેંગે ફેર, હવે એને નહીં ભૂલીશ. આત્માનું સ્વરૂપ તો સહજ સ્વરૂપ છે. કર્મને લઈને વિભાવરૂપ જણાય છે, પણ આત્મા તો સ્વભાવે સહજ સ્વરૂપ જ છે. જેમ સ્ફટિક રત્ન કાળી વસ્તુ પર મૂક્યો તો કાળું દેખાય, પણ ને ઊંચું લઈને જોઈએ તો શ્વેત દેખાય. અને હવે લાલ કે પીળું કે લીલું જે કંઈ પણ સ્ફટિકની પાછળ મૂકીએ તો તેવું સ્ફટિક દેખાય એવા રંગનું, પણ ખરેખર એ રંગનું તે નથી, એને જુદું કરીને જોઈએ તો એ તો સફેદ જણાય છે. એમ વિભાવથી રહિત આત્માનું સ્વરૂપ છે. સહજ સ્વરૂપ એટલે વિભાવથી રહિત સ્વરૂપ. આત્મામાં શુદ્ધ શુદ્ધની કલ્પના નથી. આત્મા શુદ્ધે નથી, આત્મા શુદ્ધે નથી, આત્મા તો જેમ છે તેમ છે, સહજ સ્વરૂપ છે. આત્મામાં શુદ્ધા શુદ્ધની કલ્પના નથી, પણ કર્મના યોગે એમ કહેવું પડે છે. હમણાં વર્તમાનમાં કર્મથી આશ્રિત એનાથી ગ્રસિત થઈ ગયેલો છે,
માટે અશુદ્ધ કહીએ છીએ અને જ્યારે કર્મથી રહિત થયા ત્યારે શુદ્ધ કહીએ છીએ. બાકી આત્મા તો સહજ સ્વરૂપે છે, એમાં શુદ્ધ અશુદ્ધની કોઈ કલ્પના જ નથી. આત્મા આત્મા જ છે. ઘણીવાર કીડી મકોડી થયો, ઘણીવાર મનુષ્ય પણ થયો, પણ આત્મા કીડી મકોડી કે મનુષ્ય નથી, આત્મા આત્મા જ છે. આત્મા છે તેથી દેહ ચાલે છે. એ આત્મા નીકળી જાય તો શરીર સડવા માંડે. અવસર આવીએ, કામ કરી લીધું તો કરી લીધું, નહીં તો ફરીથી આવો મનુષ્ય ભાવ, સ્મરણ મંત્ર વગેરે મળવો બહુ દુર્લભ છે, માટે કરી લેવાનું છે. બોધામૃત ભાગ એકમાં કહે છે કે મનુષ્ય ભાવ મળ્યો છે, સ્મરણ મંત્ર વગેરે આ બધા સાધન મળ્યા છે, આવું મળવું બહુ દુર્લભ છે, માટે હવે કરી લો, તમારી જાતને ઓળખી લો કે હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું, ખરું ખરું એટલે વાસ્તવિક રીતે ખરું સ્વરૂપ મારું શું છે. આ દેખાય છે દેહ સ્વરૂપ, એ તો મારું નથી, મળમૂત્રની ખાણ હું નથી, તો હું કોણ છું? તો કે હું સહજ આત્મ સ્વરૂપ છું, અનંત નાન દર્શન સુખ અને વીર્યનો સ્વામી છું. અવસર આવીએ, કામ કરી લીધું તો કરી લીધો, નહીં તો ફરીથી આવો મનુષ્ય ભાવ, સ્મરણ મંત્ર વગેરે મળવું બહુ દુર્લભ છે, માટે કરી લેવાનું છે. ત્રણ પાઠનો નિયમ કૃપાળુ દેવની સાક્ષીએ રાખ્યો હોય તો મોક્ષ માર્ગે ચઢાયું છે. ત્રણ પાઠની આજ્ઞા પણ જો કૃપાળદેવની આજ્ઞાએ સાક્ષીએ લીધી હોય અને આજ્ઞા આરાધન કરે તો પણ કે છે મોક્ષ માર્ગે ચઢાયું છે. આત્મસિદ્ધિ રોજ ભણાય તો ઘણો લાભ છે. તેમાં આત્મા આત્મા ને આત્મા, આત્મા જ છે, આત્મા જ નિત્ય છે, આત્મા જ કરતા છે, આત્મા જ ભોગતા છે, આત્મા જ મોક્ષ સ્વરૂપ છે અને આત્મા જ મોક્ષ થઈ શકે છે, એવી જે છ પદની વાત છે, આત્મા આત્મા ને આત્મા, એવી આત્મસિદ્ધિ જો ભણાય તો આત્માને ઘણો લાભ થાય છે. દરેક પદમાં આત્મા છે. વળી કે છે બોધામૃત ભાગ ત્રણમો પત્ર સુદામા જણાવે છે, પ્રથમ પદ આત્મા છે, રાજ સ્વરૂપ આત્માની સત્તા વડે દેહ ઇન્દ્રિયોને શ્વાસોચ્છ્વાસ પ્રવર્તે છે. રાજ સ્વરૂપ એટલે રાજાની જેમ સર્વોપરી, રાજ સ્વરૂપ આત્માની સત્તા વડે તે પ્રવર્તે જાણ છે. ઇન્દ્રિય પ્રત્યેકને નિજ નિજ વિષયનું જ્ઞાન, પણ આત્માની સત્તા વડે તે પ્રવર્તે જાણ. આંખ જોવાનું કામ કરે, કાન સાંભળવાનું કે નાક સૂંઘવાનું, મોઢેથી બોલવાનું વગેરે, શરીર હલન બધી ક્રિયાઓ થાય છે, પણ એ બધામાં મૂળ સત્તા કોની છે? આત્માની સત્તા છે. છે ઇન્દ્રિય પ્રત્યેકને નિજ નિજ વિષયનું જ્ઞાન, એ પણ અપેક્ષાય છે, બાકી તો જડ છે ઇન્દ્રિયો. નિજ નિજ વિષયનું જ્ઞાન એ પણ આત્માના જ્ઞાન ગુણના ક્ષેત્રને લઈને છે, પણ નિજ નિજ વિષયના પાંચ ઇન્દ્રિયના વિષયનું પણ આત્માને ભાન. પાંચ ઇન્દ્રિયોના વિષયોનું ભાન તો આત્માને છે. એમ અહીંયા કહ્યું, રાજ સ્વરૂપ આત્માની સત્તા વડે દેહ ઇન્દ્રિયો, આ દેહ શરીરનું હલનચલન કે ઇન્દ્રિયો કામ કરે તે કે શ્વાસોશ્વાસ ચાલે છે, પ્રવર્તે છે, એમાં રાજ સ્વરૂપ સત્તા તો આત્માની જ છે. આત્મા ન હોય તો બધું જડ, તે શું થાય? તેની સત્તા વિના એટલે આત્માની સત્તા વિના દેહ તે મળદું છે, ઇન્દ્રિયો તે બાકોરા કે કાણા માત્ર છે. ઇન્દ્રિયો બાકોરા કાણા માત્ર જો આત્મા ન હોય તો, અને આ દેહ તે મળદું, અને શ્વાસોશ્વાસ તો ઠરી જાય એટલે કે હોય જ નહીં આત્મા ન હોય તો. જેની સત્તા વડે આ બધી પ્રવૃત્તિ જીવ કરી રહ્યો છે તે પ્રગટ તત્વને ભૂલીને માત્ર રૂપી પદાર્થોની લેવડ દેવડ અને તેમાં હર્ષો કરી કર્મ બંધનનો ધંધો રાત દિવસ કરી રહ્યો છે, એવા જીવને કેટલો ઠપકો દેવો ઘટે. આ જીવ નફટ છે, નિર્લજ્જ છે, મૂઢ છે, તેથી જન્મ મરણના કારણો ઉભા કરી રાજી થાય છે. આત્માને લઈને આ દેહ ઇન્દ્રિયો કે શ્વાસોશ્વાસ પ્રવર્તે,
जेनी सत्ता वड़े ज आ बधी प्रवृत्ति थाय छे ते प्रगट तत्व ने भूली गया छे आपणे, अने रूपी एवा पुद्गलना जड़ पदार्थोमां नी लेवड़ देवड़मां हर्षो करी अने कर्मबंधनो धंधो रात दिवस आपणे करी रह्या छीए, एवा जीवने के छे केटलो ठपको आपो। रात दिवस जे कर्म ज बांध्या करे एवा जीवने केटलो ठपको देवो घटे, के जे जीव नफ्फट छे, निर्लज्ज छे, मूढ छे, पोताने कर्म बांधी जन्म मरणना फेरामो रझड़ावे एनू जेने भान नथी। एवा जीवने जे नफ्फट छे, निर्लज्ज छे, मूढ छे, तेथी जन्म मरणना कारणो उभा करीने वड़ी राजी थाय छे राग द्वेष करीने पर पदार्थमां। खेड़ामां एक वेदांत विद वकील हता, पंचदशीना जाणकार लेखक हता, भट्ट पुंजाबाई सोमेश्वर, पंचदशी नामनो एक वेदांतिक ग्रंथ छे। हाँ, तेना जे लेखक हता भट्ट पुंजाबाई सोमेश्वर, एनी साथे कृपालदेवनी वातचीत थई। ते पोते वकील हता, एटले ते प्रसंगे प्रश्नोत्तरमां वकीले कृपालदेवने प्रश्न कर्यो कि आत्मा छे? कृपालदेवे कह्युं कि हाँ आत्मा छे। प्रश्न, अनुभवथी कहो छो कि आत्मा छे? हाँ, आ उपदेश नोंधमां छे अने जीवन कलामां आ टांकी छे आ वात। त्यारे कृपालदेवे कह्युं कि हाँ अनुभवथी कहीए छे कि आत्मा छे। साकरना स्वादनुं वर्णन न थई शके ते जेम अनुभव गोचर छे तेमज आत्मानुं वर्णन न थई शके ते पण अनुभव गोचर छे। साकरनो स्वाद शुं नहीं कही शकाय, ए तो जे खाय ते जेनो स्वाद जाणे, તેમ આત્માનો જેને અનુભવ થયો હોય તે જ જાણી શકે, બાકી જણાવી શકાય નહીં, વાણીમાં એનું વર્ણન ન કરી શકાય। એટલે અનુભવથી કહીએ છીએ કે આત્મા છે। પછી ફરી પૂછું, જીવ એક છે કે અનેક? આપના અનુભવનો ઉત્તર ઈચ્છું છું। આપનો અનુભવ શું કહે છે? જીવ એક જ છે કે અનેક છે? કેમ કે વેદાંતીઓ તો એક જ આત્મા માને, બીજા બધા એના અંશ છે। જ્યારે જૈનમાં ભગવાન મહાવીરે તો પ્રત્યેક આત્માનું અસ્તિત્વ ભિન્ન ભિન્ન કહ્યું છે। એટલે પૂછે છે કે જીવ એક છે કે અનેક છે? આપના અનુભવનો ઉત્તર ઈચ્છું છું। ત્યારે કૃપાલદેવ કહ્યું કે જીવો અનેક છે, એક નથી અનેક છે, એમ પ્રથમ પદ આત્મા છે। પ્રજ્ઞાવ બોધમાં પણ 6 પદ લખ્યા છે, તેમાં કહે છે अस्तित्व आत्मानु सदा, आत्मा विशेषौ मानजो। अस्तित्व आत्मानु सदा, आत्मा विशेषौ मानजो। वचनादि पर भावो विशेषो, आग्रहो यज्ञानतो। वचनादि पर भावो विशेषो, आग्रहो यज्ञानतो। ज्योति निरंतर जागती जो, ज्ञाननी सौ जीवमा। ज्योति निरंतर जागती जो, ज्ञाननी सौ जीवमा। सर्वात्ममा समदृष्टि जोया, वचन राखो भावमा। सर्वात्ममा समदृष्टि जोया, वचन राखो भावमा। પ્રથમ પદ આત્મા છે એની અનેક ગાથાઓ લખી છે, તેમાંની આ એક કે અસ્તિત્વ આત્માનું સદા, આત્મા વિશે સૌ માનજો। હે ભવ્યાત્માઓ, આત્માનું અસ્તિત્વ સદૈવ આત્મામાં જ માનજો। જડ એવું શરીર એ કોઈ કાળે આત્મા હોઈ શકે નહીં, અને આત્મા કોઈ કાળે જડ થાય નહીં। આત્મા તો આત્મા જ રહે, જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય। એટલે અસ્તિત્વ આત્માનું સદા, આત્મા વિશે જ માનજો। જેમ છે તેમ પદાર્થના સ્વરૂપને માનજો, જાણજો, માનજો એટલે શ્રદ્ધજો, અને તે પ્રમાણે જ વર્તજો। આત્માને બંધન ન થાય તેમ જ વર્તજો। વચનાદિ પ્રભાવો વિશે જો આગ્રહ તો અજ્ઞાન, તો વચન જડ એવું શરીર, આ વચન વર્ગણા કે મન વચન કાયાના યોગી પુદ્ગલના છે, એ વિશે મારાપણાનો આગ્રહ રાખશો માં, અને જો રાખો તો એ અજ્ઞાન છે।
तारू ए स्वरूप छे नहीं। वचन आदि पर भावो विषय जो आग्रह हो तो अज्ञान छे। अज्ञान तो कि ज्योति निरंतर जागती, हमेशा जागती ज्योत। कृपाल के आत्मा आ देह करता विशेष स्पष्ट छे। आत्मा न हो तो शरीर मरदा, ये हाले छे, चाले छे, बोले छे, ये सूचन करे छे कि आत्मा नामनो पदार्थ छे। ज्योति निरंतर जागती, हमेशा जागती ज्योत, आत्मा रूप ज्योति निरंतर जागती। जो ज्ञाननी सौ जीव में, सौ जीवनी अंदर ज्ञान छे, जाने छे, आपणे जाणी रह्या छे, जोई रह्या छे। कोना बळे? ज्ञान ना बळे, आत्मानुं ज्ञान। ज्ञान ए आत्मानुं गुण छे, कंई आ शरीरनो गुण नथी। तो एवो ज्योति निरंतर जागती जो ज्ञाननी सौ जीव में, माटे सर्व आत्मा सम दृष्टि दियो, आ वचन राखो भाव में, तमा अंतर्भाव में एवी दृष्टि राखो के सर्व आत्मा ज्ञान युक्त छे। अना बधा जोई रह्या छे, जाणी रह्या छे, बधा आत्मा सम छे, एमो कोई फरक नथी। माटे सर्व आत्मा समान दृष्टि दई ने कोई पण आत्मा ने मन वचन काया थी दुखी करो मां, नहीं तो तमे दुखी थशो। सर्वमां आत्मा छे ज ए भाव दृढ़ करो। अस्तित्व आत्मानु सदा आत्मा विशेष मान जो वचन आदि पर भावो विषय जो आग्रह अज्ञान तो ज्योति निरंतर जागती जो ज्ञाननी सौ जीव मां सर्वात्मा समदृष्टि दियो आ वचन राखो भाव मां। कृपाल जी कहे छे कि आत्मानी प्रतीति माटे संकल्पना प्रत्ये दृष्टांत, आत्मानी श्रद्धा आवे एवी संकल्पना प्रत्ये कृपाल जी कहे छे एक दृष्टांत आपे छे के छ इंद्रियों मां मन अधिष्ठाता छे। व्याख्यान सार मां लखे छे 776 पृष्ठ पर, छ इंद्रियों मां मन अधिष्ठाता छे। इंद्रियो रूपी घोड़ा एनी लगाम मन रूपी सारथी ना हाथ में छे। छ इंद्रियों मां मन अधिष्ठाता छे अने बाकी नी पांच इंद्रियो तेनी आज्ञा प्रमाणे वर्तनार छे। मन जेम सूचन आपे तेम इंद्रियो प्रवर्ते छे अने तेनी संकल्पना करनार पण एक मन ज छे। तेनी संकल्पना करनार पण बधी गोठवण करनार पण मन ज छे। मन जो न हो तो कोई कार्य बनत नहीं। जो मन ज न हो तो आ बधी इंद्रियों ने कोण सूचना आपे? मन न हो तो कोई कार्य बनत नहीं। वास्तविक रीते कोई इंद्रिय नु काई वर्तू नथी, मन नु समाधान थाय छे। अने ए प्रमाणे के एक चीज आंखे जोई तेने लेवा पगे चालवा मांड्यो, त्यां जई हाथे लीधी ने खाधी इत्यादि ते सगड़ी क्रिया नु समाधान मने कर्यो, छता ए सगड़ा नो आधार आत्मा ऊपर छे। पांच इंद्रियो ने मन ए द्रव्य मन अष्ट पांखड़ी ना आकारे जे विचारवानु साधन छे ए द्रव्य मन छे। पण खरी रीते तो आ बधा काम मां बधुं इंद्रियो ने काम करावनार के बधुं चलावनार ते तो भाव मन आत्मा पोते छे, एने लईने बधुं छे, नहीं तो बधी जड़वत छे। એટલે પ્રભુશ્રી કહે છે કે ભીખ માગવાનો વખત આવે તો પણ ગભરાવું નહીં, કેમ કે આત્મા ક્યાં ભિખારી છે? આ ભાઈ નાના હતા, જુવાન થયા, આજે ઘરડા છે, પણ તેથી તે શું બદલાઈ ગયા? તે તો છે તેના તે છે, શરીર ઘરડું થયું તેમ બધું બદલાય, તેથી શું આત્મા બદલાય છે? પાપના ઉદય ગરીબ સ્થિતિ આવી ગઈ હોય અને ભીખ માંગવી પડે તો પણ પ્રભુ શીખે છે ગભરાવું નહીં, કેમ કે આત્મા ક્યાં ભિખારી છે? એ તો કર્મના ઉદય આ સ્થિતિ થઈ, એટલે કે આ ભાઈ નાના હતા, હવે જુવાન થયા, ઘરડા છે, તેથી શું બદલાઈ ગયા, આત્મા બદલાઈ ગયો?
તે તો છે તે જ છે, શરીર પહેલાં નાનું હતું પછી જુવાન થયું ઘરડું થયું, પણ આત્મા તો એનો એ જ છે. જેમ કે આપણે એટલા મોટા થયા, આપણી બાલ્યાવસ્થામાં આપણે શું કર્યું આપણે જ જાણીએ છીએ, વૃદ્ધ થઈ ગયા હોય તો યુવાન અવસ્થામાં શું કર્યું આપણો આત્મા જ જાણે, એટલે આત્મા તો એનો એ જ છે, આત્મા બદલાયો નથી. શરીર જુવાન થયું કે ઘરડું થયું તેમ આત્મા તો તેનો તે જ છે. એટલે પ્રભુશી કે શરીર તે ઘરડું થયું તેમ બધું બદલાય, તેથી શું આત્મા બદલાય છે? રતન શું? પ્રભુશ્રી પ્રશ્ન કર્યો, રતન શું આત્મા? રતન શું આત્મા? તે મનુષ્ય ભાવમાં મળી શકે છે, વિષય કસાય તે કાંકરા છે. પાંચ ઇન્દ્રિયના વિષયોની ભૂખ, તેને લઈને આખું જગત એના માટે ભિખારી બની અને કસાયો વિષય કસાયમાં પ્રવર્તે છે. વિષયોને લઈને કસાય ભાવો કરે તેને પ્રવૃત્તિ કે બધા કાંકરા છે, કાંકરા ભેગા કરવા માટે મથે તેવું છે. રતન શું આત્મા? તે મનુષ્ય ભાવમાં મળી શકે છે, વિષય કસાય તે કાંકરા છે. ઓળખાણ કરો, ખીચડી કરી હોય તેમાં રંગ હળદરનો છે, ખારાશ મીઠાની છે, આ દાળ આ ચોખા એમ ઓળખાય તો જુદું કરે, ચાખે ત્યારે મીઠાની ખબર પડે, તેમ ઓળખાણ તો કરવી જોઈશે. જેમ કે ખીચડી હોય એમાં રંગ કોનો? હળદરનો. મીઠા ખારાશ કોની? મીઠાણી. આ દાળ આ ચોખા એમ બધી ખબર હોય તો એનો ભેદ પાડે, પર ખબર જ ન શું ભેદ પાડે. એમ કે છે ઓળખાણ તો કરવી જોઈએ. તેવી રીતે આપણો અંદરમાં આત્મા છે એ જ્ઞાન ગુણ કોનો? તો કે આત્માનો. રૂપરસ ગોના? તો કે જળના, આત્માના નહીં. એમ દરેક પદાર્થનો જે ગુણધર્મ છે એ જીવે જાણવો જોઈએ અને એનો ભેદ પાડવો જોઈએ, ભેદ જ્ઞાન કરવું જોઈએ. ભેદ જ્ઞાન તહ સિદ્ધા, સિદ્ધા એકલે કેચને સેવા ભાવ તો બધા, બધા એકલે કેચને. અનાદિકાલથી જે જીવો મુક્તિને પામ્યા છે તે ભેદ જ્ઞાનના બળે જ જડને જડ માની, ચેતનને ચેતન માની, આત્માને જ આત્મા માની, શરીરે જડને જડ માની, એ ભેદ બુદ્ધિ કરીને રહ્યા છે, તે જ્ઞાન પામ્યા છે. અને જે સંસારમાં રહેલા છે તે પણ આ ભેદ જ્ઞાનના અભાવે છે. ભેદ જ્ઞાનની ભાવના ભાવી નથી, આત્મામાં આત્મબુદ્ધિ કરી નથી, દેહમાં દેહબુદ્ધિ અને અહમ મમત્વ ભાવમાં જ રહ્યો છે, તેથી જ સંસારમાં રહ્યો છે. ભેદ જ્ઞાનની ભાવના ભાવી અત્તર છૂટી જાય, માટે જ આપણને આત્મ ભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રહે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ એ ભેદ જ્ઞાનની ભાવના છે. જેટલી ભાવમાં ભાવના ભાવવામાં આવશે તેથી દેહાધ્યાસ છૂટી જશે અને આત્મામાં આત્મબુદ્ધિ થઈ જશે. વચનામૃત પત્રાંક 493, પહેલું પદ પૂરું થયું, બીજું પદ. અનન્ય શરણ આપનાર એવા શ્રી સદગુરુદેવને અત્યંત ભક્તિથી નમસ્કાર. શુદ્ધ આત્મ સ્વરૂપને પામ્યા છે એવા જ્ઞાની પુરુષોએ નીચે કયા છે તે છ પદને સમ્યક દર્શનના નિવાસના સર્વોત્કૃષ્ટ સ્થાનક કયા છે? પ્રથમ પદ આત્મા છે. પ્રથમ પદ આત્મા છે. જેમ ઘટપટાદી પદાર્થો છે તેમ આત્મા પણ છે. અમુક ગુણ હોવાને લીધે જેમ ઘટપટાદી હોવાનું પ્રમાણ છે તેમ સ્વ પર પ્રકાશ કેવી ચૈતન્ય સત્તાનો પ્રત્યક્ષ ગુણ જેને વિશે છે એવો આત્મા હોવાનું પ્રમાણ છે. હવે બીજું પદ. બીજું પદ આત્મા નિત્ય છે. પહેલું પદ તો આત્મા નામનો પદાર્થ આ વિશ્વમાં છે અને બીજું પદ આત્મા નિત્ય છે. તે આત્મા ત્રિકાળિક છે, ત્રણેય કાળમાં એનો નાશ નથી, સદૈવ એનું અસ્તિત્વ છે. બીજું પદ આત્મા નિત્ય છે. કેવી રીતે નિત્ય છે? તો કે ઘટપટ આદિ પદાર્થો અમુક કાળવર્તી છે અને આત્મા ત્રિકાળવર્તી છે. ઘટ એટલે ઘડો, પટ એટલે કપડાં આદિ જે પદાર્થો આપણને દેખાય એ તો અમુક કાળવર્તી છે, એટલે અમુક કાળ પૂરતા જ રહે
થોડા સમય પછી નાશ પામી જાય. કેમ કે આપણને જે દેખાય છે તે દ્રવ્યની પર્યાય છે, અને પર્યાય તો સમય માત્ર, એક સમય માત્ર તેનું અસ્તિત્વ છે, વર્તમાન છે, પછી એ નાશ પામી જાય છે, નવીન પર્યાયનો જન્મ થાય છે. ઘટપટ આદિ પદાર્થો કાળવર્તી છે અને આત્મા ત્રિકાળવર્તી છે. ત્રણેય કાળ, ભૂત, ભવિષ્ય અને વર્તમાન, ત્રણેય કાળમાં એ પદાર્થનું અસ્તિત્વ છે. ઘટપટ આદિ સંયોગે કરી પદાર્થ છે અને આત્મા સ્વભાવે કરીને પદાર્થ છે. ઘટ એટલે ઘડો, પટ એટલે કપડાં આદિ બધા પદાર્થો સંયોગિક છે. સંયોગિક એટલે પુદ્ગલ પરમાણુઓના સંયોગથી બનેલા છે. આ કોઈ પણ પુસ્તક હોય કે કોઈ પણ વસ્તુ આપણને દેખાય, એ પુદ્ગલ પરમાણુ, અનંત પુદ્ગલ પરમાણુનો સંયોગ છે, એનો પિંડ છે. ઘટપટ આદિ સંયોગે કરી પદાર્થ છે અને આત્મા સ્વભાવે કરીને પદાર્થ છે. આત્મા સ્વાભાવિક પદાર્થ છે, એ કોઈ પણ પરમાણુ પુદ્ગલ પરમાણુના મિશ્રણથી ઉત્પન્ન થઈ શકતો નથી, થયો નથી અને થશે પણ નહીં. માટે એ સ્વાભાવિક પદાર્થ હોવાથી ત્રણેય કાળમાં એનું અસ્તિત્વ છે, કોઈ કાળે નાશ પામતો જ નથી. આત્મા સ્વભાવે કરીને પદાર્થ છે, કારણ સમજાવે છે, કેમ કે તેની ઉત્પત્તિ માટે કોઈ પણ સંયોગો અનુભવ યોગ્ય થતા નથી. એટલે એ આત્મા ઉત્પન્ન થઈ શકે એવા કોઈ સંયોગો અનુભવનો અનુભવ કોઈ દિવસ થતો નથી. કે ભાઈ નાઇટ્રોજન ને હાઇડ્રોજન ભેગું કરવાથી જેમ કોઈ ત્રીજો પદાર્થ બને, એમ અમુક પુદ્ગલ પરમાણુને ભેગા કરવાથી ચેતન સત્તાને પણ, આત્માને પ્રગટ કરી શકાય એવું કોઈ કાળે બન્યું નથી, બનશે નહીં. કેમ કે તે આત્માની ઉત્પત્તિ માટે કોઈ પણ સંયોગો અનુભવ યોગ્ય થતા નથી. કોઈ પણ સંયોગો ભેગા થઈને આત્મા જન્મ્યો હોય કે એને બનાવ્યો હોય કોઈએ, એ આજ દિવસ સુધી તો કોઈને અનુભવ થયો નથી. કેમ કે તેની ઉત્પત્તિ માટે કોઈ પણ સંયોગો અનુભવ્ય થતા નથી, અને કોઈ પણ સંયોગી દ્રવ્યથી ચેતન સત્તા પ્રગટ થવા યોગ્ય નથી. પૃથ્વી, પાણી, વાયુ, આકાશ કે અગ્નિ વગેરેના મિશ્રણથી કોઈ કાળે પણ આવા સંયોગો ભેગા કરવાથી ચેતન સત્તા ઉત્પન્ન થઈ શકે એમ નથી. કોઈ પણ સંયોગી દ્રવ્યથી ચેતન સત્તા પ્રગટ થવા યોગ્ય નથી, માટે અનુત્પન્ન છે. પુદ્ગલ વડે જેની ઉત્પત્તિ નથી માટે અનુત્પન્ન છે. હવે જે સંયોગથી ઉત્પત્તિ જ નથી તો તેનો નાશ પણ કેવી રીતે હોઈ શકે? જે ઉત્પન્ન જ ન થાય તો તે નાશ કેમ પામે? અસંયોગી હોવાથી અવિનાશી છે. કોઈ સંયોગથી જેની ઉત્પત્તિ થઈ નથી માટે તેનો કોઈ કાળે નાશ પણ નથી, માટે અવિનાશી પદાર્થ છે. ઉપયોગી સદા અવિનાશ, અસંયોગી હોવાથી અવિનાશી છે. કેમ કે જેની કોઈ સંયોગથી ઉત્પત્તિ ન હોય તેનો કોઈને વિશે લય પણ હોય નહીં. જે સંયોગોથી એ પદાર્થની ઉત્પત્તિ નથી તો પછી કોઈ પણ પદાર્થમાં એનો કોઈ પણ કાળે લય હોઈ શકે નહીં, અર્થાત તે વિનાશ પામી શકે જ નહીં. તેથી કરીને આત્મા સદૈવ નિત્ય પદાર્થ છે. બીજું પદ આત્મા નિત્ય છે. ઘટ પટ આદિ પદાર્થો અમુક કાળવર્તી છે, આત્મા ત્રિકાળવર્તી છે. ઘટ પટ આદિ સંયોગો, ઘટ પટ આદિ સંયોગે કરી પદાર્થ છે અને આત્મા સ્વભાવે કરીને પદાર્થ છે. કેમ કે તેની ઉત્પત્તિ માટે કોઈ પણ સંયોગો અનુભવયોગ્ય થતા નથી. કોઈ પણ સંયોગી દ્રવ્યથી ચેતન સત્તા એટલે આત્માનું અસ્તિત્વ પ્રગટ થવા યોગ્ય નથી. એટલે પુદ્ગલમાંથી આત્મા જન્મતો નથી, માટે અનુત્પન્ન છે. અસંયોગી હોવાથી અવિનાશી છે. કેમ કે જેની કોઈ સંયોગથી ઉત્પત્તિ ન હોય તેનો કોઈને વિશે લય પણ હોય નહીં. આ કૃપાળદેવે સિદ્ધાંતિક વાત કહી. એકને એક બે થાય, કોઈ દિવસ ત્રણ નહીં થાય. તેમ જે વસ્તુ કોઈ કાળે ઉત્પન્ન થઈ નથી તેનો કોઈ કાળે પણ નાશ નથી. અનંત કાળ પહેલા આત્મા હતો, આજે છે,
અને અનંત કાળ પછી પડી રહેશે। જો કે જગતમાં રહેલા સર્વ દ્રવ્યો અનાદિ અનંત છે, કોઈ પણ દ્રવ્યનો નાશ નથી। તો શું કે પુદગલનો નાશ છે? ના, એનો પણ નથી। હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય। એક સમય તે સર્વ સમય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોય। આજે જે જગતમાં જે પદાર્થ છે, ચેતન કે જડ, આત્મા કે પુદગલ, એ અનંત કાળ પહેલા પણ હતું, આજે પણ છે, અનંત કાળ પછી પણ રહેશે। એટલે હોય તેનો તો કોઈ કાળે નાશ નથી, હોય તેનો નાશ નહીં અને નહીં તે નહીં હોય। જે વસ્તુ આજે જગતમાં નથી તે કોઈ કાળે પણ નવી ઉત્પન્ન થાય નહીં। એક સમય તે સૌ સમય, એક સમયમાં આ વિશ્વમાં જે વસ્તુ છે તે સર્વ સમયમાં છે, પણ ભેદ અવસ્થા જોઈએ તો આપણને લાગે કે આ બધું તૂટે ભાંગે કે રૂપાંતર થાય એવું પ્રત્યક્ષ જણાય છે। તો કે એ તો એની અવસ્થાનું બદલવાપણું છે, વસ્તુનો નાશ નથી। જેમ કે આ પુસ્તક કાળે કરીને ફાટી જઈ એ માટીમાં મળી જશે, અર્થાત પૂદગલ પરમાણુ એના છૂટા પડી જઈ કાલે એ જ પૂદગલ પણ આ પરમાણુ અનાજ રૂપે થઈ શકે। આ શરીર છે એને બાળી નાખી અંતમાં રાખોડી બની જાય, એ પૂદગલ પરમાણુ માટીમાં ભળી ગયા કાલે અનાજ રૂપે થઈ શકે, બીજા ધાતુ રૂપે થઈ શકે, પણ એ પૂદગલ પરમાણુનો કોઈ કાળે નાશ નથી। એમ જગતમાં રહેલા જડ પદાર્થનો નાશ નથી, તેમ ચેતન એવા આત્માનો પણ કોઈ કાળે નાશ નથી। પણ અહીં આત્માની વાત ચાલે છે, માટે આત્મા એ નિત્ય પદાર્થ છે। એમ મૂળ દ્રવ્યથી જોવા જઈએ તો સર્વ દ્રવ્યો નિત્ય છે। હવે એના સમર્થનમાં પરમ કૃપાલદેવ ઉપદેશ 724 પૃષ્ઠ પર જણાવે છે, જીવ તો સદાય જીવતો જ છે, જીવ તો સદાય જીવતો જ છે, તે કોઈ વખત ઊંઘતો નથી કે મરતો નથી, મરવો સંભવતો નથી, સ્વભાવે સર્વજીવ જીવતા જ છે। કૃપાલે કહે છે સર્વજીવ સદાય, આ જીવ સદા જીવતો જ છે, એ જીવ જીવ જ કરે, કોઈ કાળે મરતો જ નથી। જીવ તો સદાય જીવતો છે, તે કોઈ વખત ઊંઘતો નથી કે મરતો નથી। નિદ્રામાં આપણે સૂતા હોઈએ તે વખતે પણ આત્મા ઊંઘતો નથી। આત્મા જો ઊંઘતો હોય તો આજે મને સારી ઊંઘ આવી કે મને સ્વપ્ન આવ્યા કોણે જાણ્યું? આત્માએ જાણ્યું। આત્મા ઊંઘતો નથી અને આત્મા મરતો પણ નથી। મરવાના સ્વભાવવાળો હોય તો એ ભૂતકાળમાં ગયા જન્મ મરી ગયો હોય, અહીંયા ક્યાંથી હોય? એને ગયા જન્મ મર્યો નથી, માટે અહીંયા છે તો આગળ પણ હશે। જીવ તો સદા જીવતો જ છે, તે કોઈ વખત ઊંઘતો નથી કે મરતો નથી, મરવો સંભવતો નથી, સ્વભાવે સર્વજીવ જીવતા છે, મરવો કેમ સંભવતો નથી? તો કે એની ઉત્પત્તિ નથી, માટે એનો કોઈ કાળે નાશ નથી, તેથી કરીને તે આત્મા મરવો પણ સંભવતો નથી। પદાર્થ સંયોગે કરી ઉત્પન્ન થયો હોય તો તેનો નાશ થાય, પણ સંયોગથી ઉત્પત્તિ નથી, માટે નાશ નથી। સ્વભાવે સર્વજીવ જીવતા જ છે, સ્વભાવથી સર્વજીવો જ્ઞાન દર્શનયુક્ત સ્વભાવવાળા છે અને ત્રણેય કાળમાં જીવ જીવ જ કરે છે। ફળી પત્રાંક 646માં કૃપાલદેવે કહ્યું, વર્તમાનમાં જો પદાર્થનું વિદ્યમાનપણું છે તો ભૂતકાળને વિશે પણ તેનું વિદ્યમાનપણું હોવું જોઈએ અને ભવિષ્યમાં પણ તેમ જ હોવું જોઈએ। જો વર્તમાનમાં કોઈ પદાર્થનું અસ્તિત્વ છે તો એ ભૂતકાળમાં પણ હતું, ભૂતકાળમાં હતું, વર્તમાનમાં છે, માટે ભવિષ્યમાં પણ અવશ્ય રહેશે। જો ભૂતમાં નથી તો વર્તમાનમાં ક્યાંથી આવ્યું? અને વર્તમાનમાં હોય તો ભવિષ્યમાં હોય જ। વર્તમાનમાં જો પદાર્થનું વિદ્યમાનપણું છે તો ભૂતકાળને વિશે પણ તેનું વિદ્યમાનપણું એટલે હોવાપણું હોવું જોઈએ
અને ભવિષ્યમાં પણ તેમ જ હોવું જોઈએ। આ પ્રકારના વિચારનો આશ્રય મુમુક્ષુ જીવને કર્તવ્ય છે। જે સંસારના દુઃખોથી છૂટવાય છે એવા મુમુક્ષુને આ પ્રકારનો વિચાર કર્તવ્ય છે કે જે કોઈ કાળે જે હમણાં છે તો ભૂતકાળમાં હતું, ભૂતકાળમાં હતું માટે ભવિષ્યમાં પણ રહેશે, કેમ કે વર્તમાનમાં છે। કોઈ પણ વસ્તુનું પૂર્વ પશ્ચાત હોવાપણું ન હોય તો મધ્યમાં તેનું હોવાપણું ન હોય એવો અનુભવ વિચારતા જણાય છે। કૃપાલદેવ કહે છે એવો અનુભવ વિચારતા જણાય છે, ભૂતમાં છે તો ભવિષ્યમાં પણ હશે અને મધ્યમાં પણ છે। વળી કૃપાલદેવે કહ્યું વસ્તુની કેવળ ઉત્પત્તિ અથવા કેવળ નાશ નથી, સર્વકાળ તેનું હોવાપણું છે, રૂપાંતર પરિણામ થયા કરે છે, વસ્તુતા ભરતી નથી એવો શ્રી જીનનો અભિમત છે તે વિચારવા યોગ્ય છે। ભગવાન તીર્થંકર જીનેશ્વરે કેવળ જ્ઞાન વડે જોઈને એમ કહ્યું કે વસ્તુની કેવળ ઉત્પત્તિ નથી, કેવળ નાશી નથી, મૂળ દ્રવ્ય કોઈ કાળે ઉત્પન્ન થયું નથી માટે કોઈ કાળે તેનો નાશ પણ નથી। વસ્તુની કેવળ ઉત્પત્તિ અથવા કેવળ નાશ નથી, સર્વકાળ તેનું હોવાપણું છે, ત્રણેય કાળમાં તે પદાર્થોનું હોવાપણું છે, રૂપાંતર પરિણામ થયા કરે છે। ભેદ અવસ્થા જોઈએ, આજે જે પૂદગલ પરમાણુ આ પુસ્તક રૂપે છે કાલે એ રૂપે ન પણ હોય, તેથી કંઈ એનો નાશ થઈ ગયો તો એ પૂદગલ પરમાણુ ગયા ક્યાં? તો કે આ વિશ્વમાં જ છે, ક્યાંય નથી, પણ એ બીજા રૂપે છે, આ રૂપે નથી। તેમ અહીંયા કહે છે રૂપાંતર પરિણામ થયા કરે છે, એનું રૂપ બદલાય કરે છે પણ વસ્તુનો નાશ નથી, નાશ નથી અર્થાત નિત્ય છે। વસ્તુતા ફરતી નથી એવો શ્રી જીનનો અભિમત છે, જીનેશ્વર ભગવાનનો આ મત છે તે વિચારવા યોગ્ય છે। જેની ઉત્પત્તિ કોઈ અન્ય દ્રવ્યથી થતી નથી તેવા આત્માનો નાશ પણ ક્યાંથી હોય? જે દ્રવ્ય એટલે વસ્તુ જેનો કોઈ કાળે ઉત્પત્તિ જ નથી જેની, તો તેનો નાશ પણ ક્યાંથી હોય? અને એવી શ્રદ્ધા જેને થઈ હોય તે જીવોને સદા શાંતિ રહે છે। જેમ કે સુલસા સતી હતી, તેના 32 પુત્રો હતા, એ 32 પુત્રોને એક સાથે દેહાંત થઈ ગયો, તે વખતે પણ એને અખત્ય ખેદનો પ્રસંગ હતો, છતાં સુલસા સમ્યક દ્રષ્ટિ આત્મા હોવાથી એણે વિચાર્યું કે આત્મા તો સૌ નિત્ય છે, આત્માનું મરણ છે જ નહીં, મરણ તો આ દેહનું થાય છે, એમ આત્માના નિત્યપદને વિચારી પોતાના આત્માને બોધપાઠ આપ્યો કે નિત્યપદ કોઈ કાળે એ પુત્ર જેને મેં માન્યા તે મારી કલ્પના હતી, કોઈ પણ આત્માને હું જન્મ આપી શકું એમ જ નથી, અનુત્પન્ન એવો જીવ તેને પુત્રપણે ગણવો કે ગણાવવાનું ચિત્ત રહેવું એ સૌ જીવની મૂળતા છે। તો એ સમ્યક દ્રષ્ટિ જીવવાથી આમ વિચારી ને પોતાના આત્માને કર્મબંધનથી બચાવી લીધો, નહીં તો જીવ મારું મારું કરીને દુઃખી થાય અને પુત્રો કોના હતા? આ અહીંયા જન્મ્યા તેના પહેલા ક્યાં હતા? તે આપણે માનીએ કે આ મારો પુત્ર મેં એને જન્મ આપ્યો, તે કેવી રીતે જન્મ આપ્યો? તો પહેલા હતો ક્યાં? એટલે એ બધી સૌ જીવની મૂળતા છે, અજ્ઞાન અવસ્થા છે, મોહ છે। બાકી કોઈ પણ પદાર્થને કોઈ કાળે કોઈ ઉત્પન્ન કરી શકતું જ નથી, તો મેં એને ઉત્પન્ન કર્યો એ કેવી રીતે કહી શકાય? એટલે સુરસા સતીને એવો સદભાવ હતો, સમ્યક દ્રષ્ટિ હતી, તેથી આવા ભાવોથી આત્માને આર્થ ધ્યાન થવા ન દીધું કે એ કોઈ મુઆ નથી, એ અહીંયા નહીં તો બીજા ભાવમાં ગયા, એથી કોઈ દુઃખી થવા યોગ્ય નથી। એટલે કૃપાલ કે આ સિદ્ધાંત છે એ દ્રઢ કરવો જોઈએ કે જેની ઉત્પત્તિ
कोई पण द्रव्यथी नथी तेवा आत्मानो नाश पण क्यांथी होय। वड़ी कहूं पुनर्जन्म छे जरूर छे ए माटे हूँ अनुभवती हा कहेवामां अचल छू। कृपालु के छे पुनर्जन्म छे एमां बे मत नथी अर्थात ज्ञानियों में कोई मत नहीं अने हूँ पण अनुभवती कृपालु के अनुभवती हा कहेवामां अचल छू छे ज आत्मानो पुनर्जन्म ते आ वात हूँ अनुभवती कहूँ छू एम कृपाल देवे कहूँ। एक छोटा लाल रेवा शंकर अंजारिया करें कृपाल देव ना प्रसंग में आवेला पुनर्जन्म आ कर्म छे त्यां सुधी तो नवा देह धारण करवाज पड़े। हाँ एज कहवा आशय बाकी आत्मा तो अजन्म छे कोई कहे जन्म छे नहीं पण आ देह तो पुनर्जन्म तो लेवोज पड़े छे कर्म छे त्यां सुधी। संसारी जीव ने मुक्त जीव ने कोई जन्म नथी जन्म मरण बदा संसारी ने छे। एले छोटालाल देवाशंकर अंजारिया ये कहे छे के मारो जन्म तो आस्तिक कुल में थयो हतो पण बाल्यावस्था में अंग्रेजी अभ्यास ना परिणामे हूँ नास्तिक थई गयो पुनर्जन्म में मने विश्वास रह्यो नहीं ते स्थिति में मने आस्तिक बनावामां मुख्य हिस्सो कृपालदेवनो छे के एना माटे कृपालदेव एमने एवा दृष्टांतो आपता के अमे बधा भेगा मळता त्यारे चर्चाओ थती त्यारे कृपालदेव एवा दृष्टांतथी आ वातने सिद्ध करवा कहता के आपणे आटला बधा भेगा थया तो के कोई गणितमां घणो होशियार छे कोई साहित्यमां वधारे होशियार छे कोई अमुक तर्कशास्त्र में कोई धर्म विशिष्टता धरावे तो आ बधो भेद केम कोई बुद्धिशाड़ी छे कोई मंद बुद्धि छे कोई होशियार छे कोई ने उकल ज नथी एम बात करीने कृपालु कहता कि आ पूर्व भवना संस्कार नु कारण छे। पूर्वे जे जे संस्कार जीवोए धर्म संबंधी कर्म संबंधी के जे विषय वधारे अनुभव्यो ते एने सहेजे अहीं स्फूरी आवे छे ने तेमां निष्णात छे। अने वड़ी कहूं कि प्रत्यक्ष अनुभव माटे आपणे सौमां कृपालदेव कहूं हरिभाई अने हूँ पोते गणित विषय में विशेष त्वराथी कार्य करी शकीए तेनुं वैज्ञानिक रीते कारण बताओ कि आटला बधा आपणे छीए एमो हरिभाई के हूँ कृपालदेव कहे छे विशेष गणितनुं कार्य त्वराथी करी शकीए तो एम केम तमे बधा केम नथी करी शकता तो ए पूर्व भवना संस्कार छे। जे प्रकारे जे जे विषय जेने केळव्यो होय वधारे अभ्यास कर्यो होय ते ते जीव तेमो निष्णात छे। आ प्रमाणे चर्चा निरंतर थती तेमो प्रश्न करवानुं काम मारा उपर ज रहेतुं छोटालाल के छे अने परिणामे मने मोक्ष मार्गनी अडग श्रद्धा थई गई। एनुं फळ ए आव्युं कि आत्मा छे अने ते नित्य छे ते कर्मनो करता छे माटे भोक्ता छे अने पुनर्जन्म पण छे ए बधी वात मने के सिद्ध थई गई वारंवारनी चर्चा थी। कृपालदेवे पण व्याख्यान सारमां पुनर्जन्म छे एना दृष्टांतो आप्या छे कि आत्मा छे आत्मा नित्य छे तेना प्रमाणो कया प्रमाणथी आत्मा नित्य छे कही शकाय तो पहेलुं बाळक ने धावता खटखटावानुं कोण शीखवे छे। बाळक हजू जन्म्यू छे तो एने धावण क्यांथी आवडी गयुं मोडुं खटखटावुं जोईए कोणे शीखवाड्युं तो के पूर्वाभ्यास छे पूर्वनो संस्कार छे ए सूचवे छे के पुनर्जन्म छे। वड़ी बीजुं दृष्टांत कृपालदेवे कह्युं साप अने मोर हाथी अने सिंहने ઉંદર અને બિલાડીને સ્વાભાવિક વેર છે તે કોઈ શીખવાડતું નથી પૂર્વ ભવના વેરની સ્વાભાવિક સંજ્ઞા છે પૂર્વ જ્ઞાન છે। સાપનું બચ્ચું હોય તે દેડકાને પકડે કે મોરનું બચ્ચું હોય તે સાપના બચ્ચાને પણ પકડે તો એને કોણે શીખવાડ્યું
मोरना बच्चा ने कि मोर ने के तारे सांप देखे के ने पकड़वो। स्वाभाविक वैर पूर्व जन्म थी लेने आया छे। हाथी ने सिंह ने उंदर ने बिलाड़ी ने शू बिलाड़ी ना बच्चा ने उंदर एवं बिलाड़ी ना बच्चा ने बिलाड़ी सीखवे छे के तारे उंदर आवे एटले पकड़वो स्वाभाविक। हाँ एने कई निशाल होती नहीं अथवा माँ एने शीखवती नहीं कि तारे आवी रीते उंदर ने पकड़वो पण जुए कि तरत पकड़े। ए पूर्व भावनी वैर ना संस्कार लईने ए जन्मो ले छे। एवा जन्म में ए जन्मे शा माटे कि पूर्व भावनु वैर होय। उंदर ने अने बिलाड़ी ने कोई शीखवाड़तु नहीं पण पूर्व भावना वैरनी स्वाभाविक संज्ञा एटले संस्कार छे पूर्व ज्ञान छे। आपणे पण कोईने जोता सहेजे प्रेम आवे अने कोईने जोईने अणगमो थाय ए बधा द्वेष के रागना संस्कार काम करे छे अने पूर्व जन्मना छे। कोईने जोता प्रेम कोईने जोता द्वेष केम एम पूर्वे कोईनी साथे ए प्रमाणेनो संबंध थयेलो तेने लईने एवुं थाय छे। पार्श्वनाथ भगवानने जोई कमठ ने काळ चढ़तो पूर्वजन्मनो वैर ज्यां पार्श्वनाथ भगवानना जीवने जुए के एने जोईने एने मारवानो ज भाव थाय केम के पूर्वजन्मना संस्कार छे अर्थात पुनर्जन्म छे। वळी कृपाल देवे कह्युं पत्रांक 46 मां एक माणसे एवो दृढ़ संकल्प कर्यो के यावत जीवन काल स्त्री नु चिंतवन पण मारे न करवू। 64 छे। अच्छा 64 मो पत्र। हाँ अच्छा 64 मो आ उल्टू लखाई गयो 46 लखाई गयो। पत्रांक 64 एक माणसे एवो दृढ़ संकल्प कर्यो के जीवन पर्यंत स्त्री नु चिंतन मारे न करवू छता पांच पळ न जाय अने चिंतवन थयुं तो पछी तेनुं कारण होवुं जोईए। आखी जिंदगी हुं स्त्री नुं चिंतन नहीं करूं अने पांच पळ पण नहीं गईने स्त्री नुं चिंतवन थई गयुं तो के जेनुं पण कारण होवुं जोईए। मने जे शास्त्र संबंधी अल्पबोध थयो छे कृपाल लेखे छे मने जे शास्त्र संबंधी अल्पबोध थयो छे तेथी एम कही शकुं छुं के ते पूर्व कर्मनो कोईपण अंशे उदय जोईए। केवा कर्मनो तो कहीश के मोहनीय कर्मनो। कई तेनी प्रकृतिनो तो कही शकीश के पुरुष वेदनो। पुरुष वेदनी 15 प्रकृति छे तेमानो पुरुष वेदनो उदय दृढ़ संकल्पे रोक्यो छता थयो तेनु कारण हवे कही शकाशे के कई भूतकाल नु होवू जोईए अने अनुपूर्वीय तेनु स्वरूप विचारता पुनर्जन्म सिद्ध थशे। आ स्थले बहु दृष्टांतो थी केवानी मारी इच्छा हती पण धार्या करता केवो वधी गयुं छे। केवो निश्चय कर्यो के मारे स्त्री नु चिंतन न करूं छता थई गयुं। कारण शुं तो के पूर्व कर्म। कया कर्म? कर्म 8 प्रकारना तेमां तो के मोहनीय कर्म तेमोय पुरुष वेदनो उदय तेने लईने संकल्प रोक्यो छता थई गयो तो ए कारण भूतकाळनुं होवुं जोईए एम विचारता पुनर्जन्म सिद्ध थाय छे। अहींया कृपाले कहे छे के आ स्थळे बहु दृष्टांतोथी खूब दृष्टांतो आपी अने आ वातने कहेवानी मारी इच्छा हती पण धार्या करता कहेवुं वधी गयुं छे। लखवा करता पण कहे छे विशेष वधी गयुं એટલે વિશેષ વિસ્તાર અહીંયા કર્યો નથી। સૌ કહેતા આવે છે કે આનો આ પુત્ર અને આનો આ પિતા પણ વિચારતા આ વાત કોઈ પણ કાળે ન બની શકે તેવી સ્પષ્ટ લાગે છે। અનુત્પન્ન એવા જીવ તેને પુત્રપણે ગણવો કે ગણાવવાનું ચિત્ત રહેવું એ સૌ જીવની મૂળતા છે અને તે મૂળતા કોઈ પણ પ્રકારે સત્સંગની ઈચ્છાવાળા જીવને ઘટતી નથી। સત્સંગની જેને ઈચ્છા છે આત્માર્થી છે
तेने आ मारो पुत्र ने आ मारो पिता अंतर थी कहीं राखवायु नहीं। व्यवहारे कहवाय नानी पण पुत्र ने पुत्र ज कहे पण अंतर मा भेद छे। कौन पुत्र? आ शरीरे मारू नथी तो आ पुत्र मारो क्यांथी होई शके? एम अंतर मा भेद छे। माटे आत्मा नित्य पदार्थ छे, कोई काळे एनो जन्म छे नहीं, माटे एने कोई उत्पन्न पण करी शके नहीं, तेम एने कोई मारी पण शके नहीं, ए मरे पण नहीं, मारवो होय तोय मरे नहीं, केम के एनो स्वभाव ज नथी। एटले अनंत काल थी जन्म मरण करता छता ये आत्मा अछेद्य भेद्य होवाथी एनो एक प्रदेश पण घसायो नथी। एक प्रदेश पण जो घसातो होय तो अनंत कालना परिभ्रमण में तो बधा प्रदेशों अनंत काल पहला ज घसाई गया होय। आज होय नहीं, आत्मा नो अस्तित्व ज नहीं होय। पण एने प्रवृत्ति के आत्मा नो कोई वाळ वांको करे एम नथी। वड़ी पुनर्जन्मना अनुभव थी कृपालदेव काव्य में लखे छे पत्रांक 77 में, लघु वयथी अद्भुत थयो तत्वज्ञान नो बोध, ए जे सूचवे एम के गति आ गति का शोध, जे संस्कार थवो घटे अति अभ्यासे काय, विना परिश्रम ते थयो भव संकासी त्याय। लघु वयथी अद्भुत थयो तत्वज्ञान नो बोध, एज सूचवे एम के गति आगति कांश हो। कृपाले लखे छे कि अमने बाळ वयथी इतलो बधो क्षोभसम थई गयो, अमे क्यां भणवा गया था। 11-12 वर्षनी उमरे अमने मालसीभाई ने हमराज भाई साणनी पर बेसीने राजकोट एमने काशी लई जवा माटे आवे छे भणावा। तेरे जेवा आवे छे तेना पहला तो ए धारसीबाई ने कहे छे के आजे बे जण मेहमान आवाना छे, एनो उतारो आपने त्यां राखीशुं। एमना ज्ञानमां जणाई गयुं हवे एने शुं काशी भणवा लई जाय। एटले जे दिशामांथी आवे छे त्यां जईने आगळ उभा रहे छे। जेवी सांडणी आवी के कृपाले 10-11 वर्षना छे के केम मालसीभाई केम हेमराज भाई, तो के आवडी कोण? आपणे कोई खबर आप्या नथी, आपणे कोईने बोलाव्या नथी, अने आ कोण छे? એટલે અમને શંકા પડી કે તમારું નામ રાજચંદ્ર? તો કે હા। આપે કેવી રીતે જાણ્યું? કે અમે આ આ તરફ આવી રહ્યા છે, તો કે આત્માની અનંત શક્તિઓ છે। વળી ત્યાં જેના માટે આવ્યા એટલે ધારસીબાને ત્યાં લઈ જાય છે, ત્યાં સ્નાન કર્યા પછી નિવૃત્ત થયા અને પછી એ અમને એકાંતમાં મળે છે અને પૂછે છે કે અમે આપને કાશી લઈ જવા માટે આવ્યા છીએ વિશેષ અભ્યાસ કરાવવા। ત્યારે કૃપાલે કે ધન્યવાદ, અમારે કોઈ આવવાની કામના નથી, ઈચ્છા નથી, એમ કરીને એમને ના પાડી દીધી। પછી એ પાછા જાય છે, ત્યાં રસ્તામાં વિચાર આવે છે કે હવે એવા પુરુષને આપણે શું લઈ જવો જે આપણા મનની વાતો બધી જાણે અને શાસ્ત્રોના પ્રશ્નોત્તર પણ ત્યાં થયા એના પણ સમાધાન એમણે કરી લીધા। એટલે એમને થયું કે કઈ જ આ પુરુષને જાણવામાં બાકી નથી। તો એટલું બધું જ્ઞાન કૃપાલે કે અમને પ્રાપ્ત થયું, અમે કંઈ ભણવા ગયા નહીં। તો એ એમાં તો એ જ સૂચવે એમ કે ગતિ આ ગતિ કાશ હોત, કે આ જન્મ જગતિને આ ગતિને આ જામો જન્મવું જવું અને અહીંયાથી જન્મથી પાછું આવો, એનો પ્રશ્ન ક્યાં રહ્યો? નહીં તો અમને આ ગયું પુનર્જન્મ નહીં હોય, પૂર્વ ભાવનો અભ્યાસ નહીં હોય તો આ બધું ક્યાંથી જાણ્યું? લઘુ એટલે બાળ વય, લઘુ વયથી અદ્ભુત થયો, ઘણા કાળના બોધે પણ જેને સમજી શકાય તેટલું જ્ઞાન એમને આપોઆપ થઈ ગયું। લઘુ વયથી અદ્ભુત થયો તત્વજ્ઞાનનો બોધ, એ જે સૂચવે એમ કે ગતિ આ ગતિ કા શોધ, જે સંસ્કાર થવો ઘટે અતિ અભ્યાસે કાય, અતિ અભ્યાસે જે સંસ્કાર આવા ઘટે, વિના પરિશ્રમ તે થયો ભવ સંકાસી થાય। વિના પરિશ્રમ વગર ઈચ્છાએ એટલો બધો અભ્યાસ થઈ ગયો, ત્યાં ભવની શંકા શું કરવી? સંસ્કાર પૂર્વભવથી લઈને આવ્યા હતા। એક દ્રષ્ટાંત છે,
एक शेठ हता, तो एनो पुत्र धर्म प्रत्ये अरुचि वालो, इने गमे नहीं धर्म नी बात। पिताए घणो प्रयत्न कर्यो कि पुत्र सुधरे, पण माने ज नहीं। एटले एने विचार कर्यो घर में एक मूर्ति मंदिर बनाव, एटले त्यां तो दर्शन करशे कोई वार, ए कर्यु तो कई करे नहीं। एटले मूर्ति उपाड़ी ने शू कर्यु, ए घरनू बारनू जे प्रवेश करवानू एनो द्वार नानू करावी दीधू, एटले नमीने जवू पड़े, अने सामे ज मूर्ति मूकी, एटले न जोवी होय तोय जोवाई जाय। आवी रीते कर्यु, रोजे मूर्ति ने भाव थी नहीं, द्रव्य थी जुए छे नेत्र थी, केम के बीजो उपाय नथी, घर में प्रवेश करिए तो देखाय। आम करता एनु आयुष्य पूरु थई गयो, पण ए पापना कारणे मरीने समुद्र में स्वयंभू रमण समुद्र में मच्छ थयो, मगर मच्छ छोकरो घणुए बाप कहतो तो, पण एने धर्म प्रति रुचि थई नहीं। हवे त्यां स्वयंभू रमण समुद्र में बधाज आकारना माछड़ा छे, मूर्तिना आकारनी माछड़ा छे, एटलू मोटो ए समुद्र छे, छेलो समुद्र स्वयंभू रमण समुद्र, त्यां मगरमच्छे एक वार एवा मच्छने जोयुं कि जेनी आकार ज मूर्ति रूप। हवे पूर्वना संस्कार, रोजे मूर्ति घरमां प्रवेशे जेटली वार नजरे पड़ती एटले एने संस्कार जागृत थई आव्या, आत्मामां तो पड़ेलो छे, आत्मा एनो ए छे, એટલે આવું તો મેં ક્યાંય જોયું છે, આવું તો મેં ક્યાંય જોયું છે। એ આમ જોતા જોતા જ એને પડદો ખસી ગયો અને જાતિ સ્મરણ થઈ ગયું પૂર્વભવનું, અને ખ્યાલ આવ્યો કે ઓહો, હું શેઠ પુત્ર હતો, પિતાએ મને ઘણી પ્રયત્ન કરેલો, મેં માન્યું નહીં, એના પાપના ફળે હવે હું અહીંયા આ મચ્છ થયો છું, હવે અહીંયા માછલા ખાવા અને એના વગર આપ આવું પાણી પીવું જીવો વાળું, હવે એના સિવાય મારે બીજો કોઈ આધાર નથી। પણ પૂર્વે પિતાનો ઘણો ઉપદેશ હતો અવસરે અવસરે, એટલે એને જાગૃત થયું કે બસ હવે હું આ ભાવમાં તો હવે આવા પાપ કરીશ, વધારે નીચ ગતિ જઈશ, એટલે હવે મારે ભોજન જ કરવું નથી, કંઈ ખાવું જ નથી, પાણી પણ પીવું નથી, આ પંચેન્દ્રિયો। એટલે એને પછી આવો નિર્ણય કરી અને કિનારે પર આવી ગયો પાણીની બહાર, ત્રણ દિવસ દેહ ટક્યો, પછી દેહ છૂટી ગયો અને મરીને એ સ્વર્ગમાં ગયો। ત્યાં હું અહીંયા કેવી રીતે આવ્યો એનો વિચાર કરતા એને થયું કે આવી રીતે મેં ભાવના ભાવી તેના કારણે હું આવ્યો, માત્ર મૂર્તિના દર્શને મગરમચ્છ થયો છતાં મને એવો ભાવ ઉપજ્યો, તેથી એ ભગવાન તીર્થંકરોની સભામાં ત્યાં દર્શન કરવા જાય છે, મહાવીર ક્ષેત્રમાં। ત્યાં ભગવાન આગળ દર્શન કરીને સ્તુતિમાં એમ કહે છે કે હે ભગવાન, મારા જેવો જીવ, પાપી જીવ, જે ભાવથી નહીં માત્ર દ્રવ્યથી આપના નમસ્કાર કર્યા, તેનું આ પરિણામ આવ્યું કે થયેલો મગરમચ્છ પણ ત્યાંથી હું ઉચ્ચ ગતિને પામી દેવ બની ગયો, તો હે ભગવાન, આપની જે ભાવપૂર્વક જે ભક્તિ કરતા હશે, દર્શન કરતા હશે, તેને કયો લાભ નહીં થાય, બધું જ થાય। હું તો ભાવ વગર નમસ્કાર કરતો હતો, છતાં નમસ્કાર શું, દર્શન માત્ર થતા હતા તો પણ મને એથી જાતિ સ્મરણ થઈને આવી બુદ્ધિ ઉપજી, તો આપના ભાવપૂર્વક જે દર્શન કરે એનું તો શું નહીં થાય, એ સર્વ સુખને પામે, એમ એણે ભગવાને આપની આ પ્રમાણે સ્તુતિ કરી। એમ અહીંયા કહે છે, સંસ્કાર જેવા આપણે પાડીશું એ સાથે આવશે। પ્રભુશ્રી કે પ્રભુ, પૈસો ટકો કઈ સાથે આવશે નહીં, એક ભજન ભક્તિ કરી હશે તે સાથે આવશે, સારા ભાવ ખોટા ભાવ જેવા કર્યા સાથે આવશે, બાકી તો બધું અહીં જ પડ્યું રહેશે। જે સંસ્કાર થવો ઘટે અતિ અભ્યાસે કાંઈ, વિના પરિશ્રમ તે થયો ભવ શંકાસી ત્યાંય, વગર પરિશ્રમે અમને આવી તે બધી બુદ્ધિ નિર્મળ થઈ તો ત્યાં ભવ શંકાસી ત્યાંય, ત્યાં ભવ પુનર્જન્મ છે કે નહીં એની શું શંકા કરવી। કૃપાલ કહે છે, પ્રભુ શ્રીજી કહે છે ઉપદેશામૃતમાં કે જેમ એક બાળક હોય પછી મોટું થાય પછી વૃદ્ધ થાય એમ અવસ્થા ભરે છે, તેમાં આત્મા તો તેજ છે, તેવી રીતે જીવ સમકીતી એટલે દ્રઢ નિશ્ચય વાળો બને
हाते अने आत्म जागृति पामे पछी ते ज्ञान निरंतर वधे छे अने ते पंदर भवे तो अवश्य मोक्षे जाए तेम थवा प्रथम विचार ध्यान जोईए। प्रभुशी के एक बालक होय मोटू था युवान था वृद्ध था अवस्थाओ फरे पण आत्मा तो तेनो तेज आपणे पहला बाळक हता त्यारे आपणे याद आवे के शू करता हता युवान वय में शू करी रहा छे वृद्धावस्था में शू करी रहा छे हमणो बधुं आपणे ध्यान में छे शरीर नी आकृति फरी गई शक्तिओ घटी गई पण आत्मा तो तेनो तेज छे। एम एक बाळक प्रवशिके जेम एक बाळक होय पछी मोटू थाय पछी वृद्ध थाय एम अवस्था फरे पण आत्मा तो तेनो ते नित्य छे तेवी रीते जीव समकीती एटले पहला तो दृढ़ निश्चय वालो थाय। भगवाने कह्युं के देती तू भिन्न तू आत्मा छू ए वात ने माने अने आत्म जागृति पामे एम करता पछी ते ज्ञान निरंतर वधे अने पंदर भवे अवश्य मोक्ष आपे। पहला आत्मा की श्रद्धा करे नित्यपणा की श्रद्धा करे एम करता करता देती हूँ भिन्न छू ए भाव दृढ़ करिए राग द्वेष घटाड़े परमा बुद्धि हटाड़ी समल आवे एम करता करता केवलनाथ सुधी पहुंची जाए अने केवलनाथ थे एनो मोक्ष थई। एटले जे समकित पाम्यो भले व्यवहार समकित पण तो एनो पण पंदर भवे अवश्य मोक्ष थई जाय छे। जीव समकिति एटले दृढ़ निश्चय वालो बने अने आत्म जागृति पामे पछी ते ज्ञान निरंतर वधे अने ते पंदर भवे अवश्य मोक्षे जाय तेम थवा प्रथम विचार ध्यान जोईए। पण एम थवा माटे समकित थवा माटे पहला विचार रूप ध्यान जोईए औषध विचार ध्यान तो जरूर आत्मानी श्रद्धा थई अने ते आगळ वधे छे। बुधामृतमक भाग एक में कहे छे आत्मा तो नित्य छे छ पदनी श्रद्धा दृढ़ था तो बधा शास्त्रों वाँची गयो कहेवाय। छ पदनी श्रद्धा दृढ़ थाय तो ते बधा शास्त्रों वाँची गयो एम कहेवाय अने छ पदनी श्रद्धा नहीं थाय अने बधा शास्त्रों वाँची जाए तो पण नथी वाँच्या। जो होय पूर्व भणे लंदव पण जीवने जाण्यो नहीं तो सर्वते अज्ञान भाख्यु साक्षी छे आगम ही। नव पुरुष सुधी नु ज्ञान पण पोताना आत्मा ने नहीं ओळखे तो बधुं फोक। तेम यहां कहू आत्मा तो नित्य छे छ पदनी श्रद्धा दृढ़ थाय तो बधा शास्त्रों वाँची गयो कहवाय। तो बधा शास्त्रों भणी गयो जो छ पदनी श्रद्धा थी तो विश्वास आव्यो तो आत्मा पलटा एवो नथी। शाश्वत वस्तु ने मारवा जाइए तो ये मरे नहीं। आत्मा तो तू मान के नहीं मान ये तो छे अमज छे। आपणे के हूँ आत्मा ने नहीं मान तो आत्मा नामनो पदार्थ विश्व में छे ज नहीं तेथी कहीं आत्मा मरी जशे अथवा एनो नाश थई जशे। जे पदार्थ जेम छे तेम ज छे એમાં કોઈ કાળે નાશ નથી। વળી કોઈ બાળક હોય શાંત હોય સ્વભાવે કોઈ ક્રોધવાળું હોય કોઈમાં વિશેષ ક્રોધ હોય એ સૂચવે છે કે તે પૂર્વ જન્મના સંસ્કાર છે। નહીં તો એક વધારે ક્રોધી કેમ એક થોડો ક્રોધી ને એક શાંત કેમ। જેમ કે સિંહ છે વાઘ છે એમનો ક્રૂર સ્વભાવ સ્વાભાવિક છે હા પુરુષ સંસ્કાર। પણ એવા જીવો પણ નાની પુરુષના સમાગમે કષાય ભાવો એમના પ્રભાવે એ સત્પુરુષનો પ્રભાવ છે કે એ બધો વેર ભાવ ભૂલી જાય છે। કૃપાલદેવને પણ ઈડર વગેરેમાં વાઘ અને સિંહ આવીને બેસે અને શાંત રીતે બેસે એને કંઈ નહીં કરે કેમ કે ભૂલી જ જાય છે। એવી એમની જે ક્રૂર ભાવના છે તે વખતે શાંત પડી જાય છે એવો અતિશય છે જ્ઞાનીનો। પાછા દૂર થાય ત્યારે પાછું એના એ પણ નાની પુરુષની નજીકમાં આવે કે શાંત પડી જાય છે। પણ આ સંસ્કાર છે તે પૂર્વ જન્મના છે।
ઓછા વધતા પણ વચ્ચા વધતા ઓછા પણ સર્પાદિકનીમાં પૂર્વ જન્મ સંસ્કાર તે માટે જીવ નિત્યતા ત્યાં સર્પમાં વધારે ક્રોધ કેમ કે સિંહ વાઘમાં કેમ તો કે પૂર્વ જન્મ સંસ્કાર એટલે એક બાળક શાંત છે એક ક્રોધી છે એમ કેમ છે બે બાળક એક જ માના દીકરા હોય એક જ ખાણ હોય તો એમ કેમ પૂર્વના સંસ્કાર અનંતા જીવો છે બધાની પ્રકૃતિઓ જુદી બધાના કર્મ જુદા બધાના મોઢા જુદા કરોડો માણસ હોય તો બધાના મોઢા જુદા કેમ એમ કર્મ અનંત પ્રકારના તેના ફળરૂપે આવી પ્રકૃતિઓ ભિન્ન ભિન્ન દેખાય છે કર્મ એટલે કાર્ય જે પૂર્વે જે કામો કર્યા તેને આ ભાવમાં આપણે કર્મ કહીએ છીએ વળી બોધામૃત ભાગ બે માં કહે છે કોઈ જીવ ઉત્પન્ન થતો નથી નાશ પણ પામતો નથી આકૃતિ ફરે પણ આત્મા ન ફરે આકૃતિ ફરે આજે આપણે મનુષ્યની આકૃતિ કાલે પાપ કર્યા તો ઢોરની આકૃતિમાં જઈશું હાથી ઘોડા ગધેડા થઈશું કે પુણ્ય કર્યું હશે તો દેવગતિને પામીશું વિશેષ પાપ કર્યા છે નરગતિમાં જઈશું પણ આત્મા ન ફરે આકૃતિ ફરે પણ આત્મા ન ફરે આત્મા તો તેનો તેજ જેમ કે બાળક હોય તો યુવાન થાય યુવાન ઘરડો થાય પણ જીવ તો એનો એ જ છે આત્મા દ્રવ્ય નિત્ય છે પર્યાય પલટાય બાલાદિવય ત્રણનું જ્ઞાન એકને થાય બાલ્યવસ્થા યુવાવસ્થા વૃદ્ધાવસ્થા જ્ઞાન કરવાવાળો તો આત્મા તેનો તે જ છે તેથી પુનર્જન્મ છે સિદ્ધ થાય છે અથવા આત્માનું નિત્યત્વ સિદ્ધ થાય છે પર્યાય એ વસ્તુની અવસ્થા છે એ અવસ્થા પલટાય પણ આત્મા મૂળ દ્રવ્ય છે આત્માનું તેનો નાશ ન થાય દેહ એ પર્યાય છે પર્યાય એટલે આ પુદ્ગલ પરમાણુની આ એક અવસ્થા છે દેહ તે નાશ પામે પણ આત્માનો નાશ નહીં થાય કેમ કે એ પુદ્ગલ પરમાણુનો બનેલો આત્મા નથી માટે પરમાણુનો પણ તદ્દન નાશ થતો નથી દ્રવ્ય દ્રષ્ટિ કરવા માટે આ કહ્યું છે પર્યાય દ્રષ્ટિ છે તે જ દેખત ભૂલી છે પર્યાય દ્રષ્ટિ છે તે જ દેખત ભૂલી છે પર્યાયને દેખે છે ને દ્રવ્યને ભૂલે છે અવસ્થા જુએ પૂદગલની કે દ્રવ્યને ભૂલી જાય છે દેખત ભૂલી દેખે છે ને ભૂલે છે દેખે છે મોહ પામે છે ને ભૂલી જાય છે મૂળ દ્રવ્યને પર્યાયને દેખે છે ને દ્રવ્યને ભૂલે છે દ્રવ્ય દ્રષ્ટિ જીવને હજુ થઈ નથી પૂજ્યશ્રી કહે જેને કાળનો ભય નથી આત્મા અજર અમર શાશ્વત છે એમ થયું છે તેને કાળ ક્યાં રહ્યો જેમ કે આત્મા નામનો પદાર્થ નિત્ય છે કોઈ કાળે મરતો જ નથી એ જેને દ્રઢ થઈ ગયું છે તેને મરણનો ભય ક્યાં રહ્યો હું મરતો જ નથી ખરેખરો આત્માના નિત્યપણાનું જેને દ્રઢત્વ થઈ ગયું એને મરણનો ભય હોય નહીં એવા મહાપુરુષો વિશે કહ્યું જેનો કાળ તે કિંકર થઈ રહ્યો મૃગ તૃષ્ણા જલ ત્રૈલોક્ય જીવ્યો ધન્ય તે હનુ જેનો કાળ તે કિંકર થઈ રહ્યો આપણે કાળથી ડરીએ છીએ મરણ જમ કાળ જેનો કાળ તે કિંકર થઈ રહ્યો દાસ થઈ ગયો જેને કોઈ મરણ અથવા યમરાજનો કોઈ ભય નથી મરણનો જેને કોઈ ભય નથી જેનો કાળ તે કિંકર થઈ રહ્યો મૃગ તૃષ્ણા જળ ત્રૈલોક્ય જેને ત્રણ લોક મૃગ તૃષ્ણા જેવા લાગે છે ત્રણેય લોકમાં રહેલા જીવો અનેક પ્રકારની વસ્તુઓની ઈચ્છા કરે છે પણ એ મૃગ તૃષ્ણા જેવું છે એની ઈચ્છા કોઈ કાળે ફળીભૂત થાય નહીં કેમ કે સંસારમાં સુખ છે જ નહીં તો એને ક્યાંથી મળે માટે એની તૃષ્ણા મૃગ તૃષ્ણા જેવી છે મૃગ તૃષ્ણા જળ ત્રૈલોક્ય જીવ્યું ધન્ય તેનું જ ધન્યું જીવન ધન્ય છે કે જેને આખા જગતમાં પદાર્થ જગતના પદાર્થોની ઈચ્છા કરવી તે મૃગ તૃષ્ણા સમાન ભાષે છે જેનો કાળ તે કિંકર થઈ રહ્યો
मृग तृष्णा जड़ त्रये लोक्य जीव्य धन्य तेरनु। प्रज्ञाबोध मा के छे पूर्वे जीव हतो ते छे भविष्य पण जीव से प्रतीति ज्यां सुधी आवी आवी ना त्यां सुधी थसे प्रयत्न नो धर्म माटे ते लूला शंका भर्या सदा कर्या करे छता जीवो पामे न सिद्धि संपदा। एटले ज्यां सुधी आ जीव पूर्वजन्म हतो माटे छे भविष्य पण जीवतो रहेशे एवं श्रद्धा जीव ने ज्यां सुधी नहीं था त्यां सुधी धर्म माटे ना आना प्रयत्नो बधा लूला ज रहेशे। वड़ी प्रज्ञाबोधमां बीजा पदमां ए गाथा कहे छे आत्मा आत्मा असंयोगी मूड़े ना नाश ते नो संभवे जो नाश पामे ते महो तो होय ना आजे हवे पर्याय पलटाता छताना तत्व नो कदी नाश छे छे द्रव्य अत्यारे जणाये ते त्रिकाल रही शके।